કહે છે એવો મારો મત છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયા યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે મોક્ષ સંન્યાસ યોગો નામ અષ્ટાદશોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાર્પણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે હરે. પ્રભુજી ભૂલ થઈ છે તો બહુ ભૂલો થઈ છે. હરે નાના કૃષ્ણ માતાજી. ધણી બહુ સરસ હતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પરેશા પ્રભુજી માલતી હરે માતાજી કૃષ્ણ માતાજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. કૃષ્ણ હરે કૃષ્ણ શરદ વ્યાસ પ્રભુજી, યોગીની માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, આશા રાણા માતાજી અને એ લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે. તે તમામનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ. આજે ફાઇનલ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ સાદર પ્રણામ. સવિતા માતાજી વેલકમ. હરે કૃષ્ણ. બીના માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ સેવા આપી માલતી માતાજી અને પરેશ શાહ પ્રભુજીએ. તો ચાલો આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણની શરૂઆત કરીએ. માતાજી સ્ક્રીન શેર કરજો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे कृष्णा. हरे कृष्ण. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. 18મો અધ્યાય, છેલ્લો દિવસ. આજ સુધી અત્યાર સુધી આપણે 1 થી 18 ચેપ્ટર જોયા, બરાબર. 18મા અધ્યાયનું નામ શું છે? તો આવી ગયું, આરતી માતાજીએ મોકલી દીધું, મોક્ષ સંન્યાસ યોગ. હને આઈ હોપ કે તમને લોકોને આગળના અધ્યાયના નામ તો એટલીસ્ટ આવડતા જ હશે, બરાબર. ચલો પૂછતી નથી, નહીં તો પાછા આમાંથી અડધા જતા રહીશું. ચાલો કઈ વાંધો નહીં. તો અત્યારે આપણે થોડુંક રિવિઝન લઈ લઈએ ચેપ્ટર 1 થી ચેપ્ટર 17 સુધી, બરાબર. શું થયું? કારણ કે આપણને તો એક દિવસ પહેલાનું થોડુંક ભૂલી જવાય ને, એટલે આપણે થોડું લઈ લઈએ, બરાબર. શું છે? તો ચેપ્ટર 1 ના અંદર આપણે જોયું હતું, બરાબર. 3 વ્યક્તિઓની મનસ્થિતિ જોઈ હતી. અર્જુનજીના યુદ્ધ ન કરવા માટેના 5 કારણો હતા. કયા કયા હતા? પહેલા દિવસનું થોડી યાદ હોય માતાજી? બોલો બોલો, કોણ કહેશે? યોગીની પટેલ માતાજી, તમારું અનમ્યુટ કર્યું છે તમે. આઈ થિંક તમે જવાબ આપવાના છો.
હરે કૃષ્ણ. છે કોઈ? હા, કોઈ ના હોય તો આપણે લલિત કુમાર વેદ પ્રભુજી તો હોય જ. કરુણા, આનંદ નથી, પાપનો ભય, પછી પરંપરાનો નાશનો, ને છેલ્લું છે એ અનિર્ણિતતા બીજા અધ્યાયનું. અનિર્ણાયકતા, બરાબર, બીજા અધ્યાયનો જે છે. તો આવી રીતે 5 કારણો હતા અર્જુનજીના યુદ્ધ ન કરવા માટેના. હવે આ બધા જવાબ ભગવાને બીજા અધ્યાયમાં આપી દીધા. બીજા અધ્યાયનું નામ શું હતું? ગીતાનો સાર. હરિ બોલ. બરાબર, ગીતાનો સાર એટલે એની અંદર બધું મોટું મોટું ભગવાને આપી દીધું. ભગવદ્ ગીતાના 5 વિષયો કયા? આજે તો માતાજી શું કહેવાય, ક્વિઝ લેવાના મૂડમાં લાગ્યા છે ને? એવું લાગતું હશે તમને બધાને. 18મો પ્રકૃતિ કાળ ક્વિઝ અને ચાલુ. કર્મ. શું માતાજી, ફરીથી બોલો. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. હરિ બોલ. બરાબર, 5 વિષયો હતા. તો એ 5 વિષયોને ભગવાને આપણને બીજા અધ્યાયમાં ટચ કર્યું. અને બીજા અધ્યાયના અંદર સૌથી સારામાં સારું ટેક હવે આપણે શું જોયું? એક ગુહ્ય જ્ઞાન આપણે જોયું. ત્યાં કયું હતું? આપણા શરીર નથી, આત્મા છે. હરિ બોલ. બરાબર, આપણે શરીર નથી, આત્મા છે. બરાબર. હવે ભગવાને અહીંયા ગાડી કર્મયોગ અને સંન્યાસ એ બંને વસ્તુ ત્યાં આગળ બધું જ કીધું. તો હવે અર્જુનજીને શું થાય છે? કન્ફ્યુઝન થાય છે કે મારે કર્મયોગમાં આગળ જવું, યુદ્ધ કરવું, કે પછી જંગલમાં જઈને સંન્યાસી બની જવું. એટલે એના પછી ભગવાને ત્રીજો અધ્યાય આપ્યો, કર્મયોગ. બરાબર, કે કઈ રીતે આપણે કર્મ કરવાનું છે અને કર્મના ફળ પ્રત્યે આસક્તિ નથી રાખવાની. કર્મ તો કરવાનું જ છે, પરંતુ કર્મના ફળની આપણે આશા રાખવાની નથી, કારણ કે આપણા અંદર આવતું નથી. આપણું માત્ર ને માત્ર જવાબદારી છે કર્મ કરવાનું. ફળ કોણ આપે છે? ભગવાન આપે છે. એટલે એના ઉપર આપણી કોઈ પણ અધિકાર હોતો નથી. પછી આપણને ચોથો અધ્યાય આપ્યો, સંન્યાસ. બરાબર, કે આપણે ચોથા અધ્યાયનું નામ શું છે? ચાલો, બરાબર, દિવ્ય જ્ઞાન. હે ને? હા, દિવ્ય જ્ઞાન આપ્યું આપણને ભગવાને. બરાબર, કે આપણે ભગવાનને કઈ રીતે પ્રાપ્ત કરવાના છે. એના અંદર શું કહેવાય, સાચો સંન્યાસી કોને કહેવાય, એ બધાની વ્યાખ્યા આપણને ભગવાને ત્યાં આગળ આપી. પછી 5મા અધ્યાયના અંદર આપણે જોયું કે કર્મયોગ. હવે અર્જુનજીનો ફરીથી પ્રશ્ન થાય કે આમાંથી શ્રેષ્ઠ કયું? તમે કીધું કે કર્મની ફળની ઈચ્છા નથી રાખવાની, ને આગળ તમે સંન્યાસ યોગ પણ કીધો, મતલબ દિવ્ય જ્ઞાન પણ કીધું. બરાબર, દિવ્ય જ્ઞાન એટલે શું? તો ભગવાન વિશેનું જ્ઞાન. બરાબર, જીવ વિશેનું જ્ઞાન, ભગવાન વિશેનું જ્ઞાન, એ છે પૂર્ણ જ્ઞાન. બરાબર, એ છે દિવ્ય જ્ઞાન. એને દિવ્ય જ્ઞાન કહેવાય છે. એના સિવાયનું બીજું બધું જ્ઞાન છે એને જ્ઞાન કે એકચ્યુઅલમાં પ્રભુપાદજી તો કહે છે કે એને જ્ઞાન જ કહેવામાં નથી આવતું. બરાબર, તો એ છે દિવ્ય જ્ઞાન. અને હવે 5મા અધ્યાયના અંદર ભગવાન પછી શું જવાબ આપે છે કે તારે કેવું કામ કરવાનું છે? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવાનું છે. બરાબર, તો આપણે શું કરવાનું છે? તો કર્મના ભગવાનને જેટલા પણ આપણે કામ કરીએ છીએ એને આપણે શું કરવાનું છે? ભગવાનને સેન્ટરમાં રાખીને કાર્ય કરવાના છે. એટલે એ શું થશે? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર, જેવી રીતે આપણે એના પછી પ્રેક્ટિકલ પણ ચોથા અધ્યાયથી આપણે ચાલુ કર્યા હતા. ભોગ લગાવવાનું, માળા કરવાનું, બરાબર, યાત્રા કરવી હોય, મતલબ ફરવા જવાનું હોય તો યાત્રા, તે બધું. એટલે જેટલું પણ છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, ભગવાનનું ચિંતન આપણે આખો દિવસ કેવી રીતે કરી શકીએ? તો બધા કામના અંદર આપણે ભગવાનને એડ કરી દેવાના. તો શું થશે? આપણે ભગવાનનું ચિંતન કરીશું અને એ રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું. કારણ કે બીજા અધ્યાયથી છેલ્લે ભગવાન કન્ક્લુઝન શું આપે છે? કે તારે મારી શરણે આવવાનું છે. બરાબર, આપણો અલ્ટિમેટ ગોલ આપણને ભગવાન બતાવે છે કે શું કરવાનું છે? તારે મારા શરણે આવવાનું છે, ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરવાનો છે, આ દુખાલયમાંથી, આ ભૌતિક જગતમાંથી બહાર નીકળવાનું છે. બરાબર, પછી 6થો અધ્યાય આવે છે. એના અંદર ભગવાન આપે છે ધ્યાન યોગ. આપણને ખબર છે અષ્ટાંગ યોગ છે. એના અંદર પછી આપણે યોગા લેડર જોયા હતા. બરાબર, કર્મયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અને છેલ્લે આવે છે ભક્તિ યોગ, કે જે સર્વશ્રેષ્ઠ છે. તો આપણા આચાર્યોની મદદથી આપણને ભક્તિ યોગ મળી ગયો. બાકી ત્યાં આગળ પહોંચવું કેવું છે? બહુ ડિફિકલ્ટ છે. બીજા બધા યોગના અંદર કેવું છે? ત્યાં આગળ ભટકાઈ જવાય છે. અલ્ટિમેટલી એ બધું ક્યાં લઈ જાય છે? આપણને ભક્તિ તરફ લઈ જાય છે. પરંતુ આચાર્યોની મદદથી, આચાર્યોની કૃપાથી આપણને ભક્તિ યોગ સીધું મળી ગયો. એટલે કે આપણે વૃંદાવન જવું હોય તો આપણને કેવો નેશનલ હાઈવે મળી ગયો છે. બરાબર, તો એ છે ભક્તિ યોગનું ઇમ્પોર્ટન્સ આપણે ત્યાં જોયું. એના પછી 7મા અધ્યાયના અંદર આ થયું આપણો કર્મયોગ. 6 અધ્યાય આપણા હતા કર્મયોગ, એ પૂર્ણ થયા. હવે 7 થી 12 અધ્યાય જે છે એ આપણા શું હતા? ટોટલ ભક્તિ યોગ. બરાબર, તો ભક્તિ યોગના અંદર 7મા અધ્યાયના અંદર ભગવાન એમની શક્તિઓ વિશે વાત કરી. 2 પ્રકારની શક્તિ હતી ભગવાનની. કઈ હતી? પરા અને અપરા. હરિ બોલ. બરાબર, પરાશક્તિ અને અપરાશક્તિ. બરાબર, એક ભૌતિક, હા, બરાબર, એક છે આ
ભૌતિક સૃષ્ટિ, બરાબર, કે જે ભગવાનના 5 મહાભૂત અને 3 પેલા સૂક્ષ્મ શરીર એવી રીતે બને છે. અપરાશક્તિ અને પરાશક્તિ જે છે જીવોની બનેલી છે, એ કેવી છે? ચડિયાતી છે, બરાબર. અને આ જીવ શું કરે છે? એના સંસર્ગમાં આવીને શું કરે છે? તો એ અહીંયા ગાડી એની સાથે ઘર્ષણ કર્યા કરે છે, બરાબર. એના પછી 8મો અધ્યાય આવે છે ડેથ સાયન્સ. એના અંદર અર્જુનજીએ 8 પ્રશ્નો પૂછ્યા હતા, બ્રહ્મ શું છે ને બધું, બરાબર ને. તો એના માટેનો જે અધ્યાય હતો એ છે 8મો અધ્યાય, કે આઈડિયલ ડેથ કેવું હોવું જોઈએ, કે આપણે ડેથને પણ કઈ રીતે સારા અવસરમાં ફેરવી શકીએ. ભગવાને આપણને કીધું. આપણે જો ભક્ત ના હોય, ભગવદ્ ગીતાની ખબર આપણને ના હોય, તો ડેથ નું નામ લઈને આપણને કેવી ડર લાગે. પણ હવે આપણને કોઈ કહે કે ભાઈ હવે મરણ થવાનું છે, તો આપણે કેવી સરસ તૈયારી કરવા લાગે, હા ચાલો ભગવાનને મળવાનું છે, બરાબર. તો એવી રીતે આપણે એ ડેથ સાયન્સ જોયું, 8મો અધ્યાય. એના પછી આપણે 9મા અધ્યાયમાં અંદર ગયા. તો 9મા અધ્યાયના અંદર ભગવાને 3 ગુહ્ય જ્ઞાન, બરાબર. કયા કયા ગુહ્ય જ્ઞાન હતા આપણા? ગુહ્યતર અને ગુહ્યતમ 3 જ્ઞાન હતા. ગુહ્યતમ. કયા કયા હતા? હા, બોલો. ગૃહ્યતમ અને ગુહ્યતર. ગુહ્યતર અને ગુહ્યતમ, તમ. એવું છે ને લલિત પ્રભુજી? બોલો, ગુહ્ય જ્ઞાન કયું છે? બીજા અધ્યાયમાં કીધું કે હું શરીર નથી, આત્મા છું, બરાબર. આત્મા છું. એના પછી હા, એના પછી ગુહ્યતર, બરાબર, કે આપણે ભગવાન કોણ છે? તો ભગવાન શ્રી કૃષ્ણ છે, હે ને. અને હા. છેલ્લું ગુહ્યતમ, સૌથી શ્રેષ્ઠ શું છે? કે આપણો ને એટલે ભગવાનનો ભગવાન સાથેનો સંબંધ. સંબંધ શું છે, બરાબર. તો સંબંધ એ છે સેવા કરવાનો, બરાબર. તો એ વસ્તુ આપણને ભગવાને 9મા અધ્યાયના અંદર કીધી, કે આપણો અને ભગવાનનો સંબંધ શું છે, બરાબર. કઈ રીતે ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે, કઈ રીતે પાછા બધા એના અંદર જતા રહે છે, બધી વસ્તુનો આપણને ત્યાં આગળ ડિટેલમાં ચર્ચા કરી. પછી 10મો અધ્યાય અને 11મો અધ્યાય શું છે? 10મો અધ્યાય થિયરી છે ભગવાનના વિશ્વરૂપ દર્શનની, અને 11મો અધ્યાય શું છે? પ્રેક્ટિકલ છે, કે જ્યાં આગળ ભગવાને આપણને બતાવ્યું વિશ્વરૂપ, બરાબર. પછી 12મો અધ્યાય આવે છે, એ છે ભક્તિ યોગ, બરાબર. ટોટલ જે આખું આપણે જે 6 ચેપ્ટર લીધા, એના અંદર ભક્તિ યોગના અંદર આપણે આગળ વધવાનું છે, કેવી રીતે અને કઈ રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે. ભક્તિ યોગના અલગ અલગ આપણે સ્ટેજ જોયા, સ્ટેપ વાઇઝ આપણે કઈ રીતે ભક્તિ કરવાની છે, બરાબર. એના પછી આપણે હવે જ્ઞાન યોગ, હે ને, કે જે 13મા ચેપ્ટર થી 18મા ચેપ્ટર સુધી આપણે જોયું. તો 13મા ચેપ્ટરના અંદર 3 વસ્તુ જોયું, પ્રકૃતિ, પુરુષ અને ચેતના, બરાબર. એના વિશે આપણે ડિટેલમાં જોયું. એના પછી 14મો અધ્યાય હતો. શું નામ હતું 14મા અધ્યાયનું? પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજો અને તમસ. બરાબર, પ્રકૃતિના 3 ગુણો. હવે પ્રકૃતિના 3 ગુણો 14મો અધ્યાય જેને ખબર હોય એના પરથી જ આપણે ગઈકાલે જોયું 17મો અધ્યાય, બરાબર. અને આજે પણ 3 પ્રકારો આવશે બધા, બરાબર. એ આપણને આવડશે તો 18મો અધ્યાય છે, એ પણ આપણને થોડો ઘણો ખબર પડી જશે, બરાબર. એ 3 સત્વગુણ, રજોગુણ અને તમોગુણ કઈ રીતે આપણે એના અંદર આવીએ છીએ, અને કઈ રીતે આપણે ના ઈચ્છા હોય તેમ છતાં આપણે આ બધી વસ્તુના અંદર ફસાઈએ છીએ, એના માટેની ભગવાને આપણને ડિટેલમાં ત્યાં આગળ ચર્ચા કરી. આપણે શું કરવાનું છે? 3 સાકર છે, સોનાની, ચાંદીની અને લોખંડની. આને આપણે તોડીને શુદ્ધ સત્વના અંદર જવાનું છે. શુદ્ધ સત્વમાં જઈશું તો જ આપણને ભગવત પ્રાપ્તિ થશે, બરાબર. હવે એના પછી 15મો અધ્યાય આવ્યો, બરાબર. 15મો અધ્યાય એટલે શરદ વ્યાસ પ્રભુજી જે છે, પૂર્ણ પુરુષોત્તમ યોગ. પૂર્ણ પુરુષોત્તમ બરાબર. યોગ. ઘણા બધા લોકોને મોઢે આવડે, હે ને, કે જે અધિક માસના અંદર બધા લોકો એનું પઠન ને શ્રવણમ બધું કરતા હોય, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ યોગ ભગવાન વિશેની વાત છે અહીંયા ગાડી. પછી આપણે આગળ જઈએ તો 16મો અધ્યાય, બરાબર. તો શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. આપણે શ્રદ્ધાના 3 વિભાગ, પેલા શું કહેવાય, નહીં, 16મા અધ્યાયનું નામ શું છે? કન્ફ્યુઝ. દેવાસુર સંપત્તિ વિભાગ યોગ. હા, દેવાસુર સંપત્તિ વિભાગ યોગ. બરાબર. તો આપણે એના અંદર જોયું, હે ને, કે 2 વ્યક્તિઓ છે, દેવી અને આસુરી પ્રકૃતિ વાળા. અને એના પછી 17મો અધ્યાય આપણા 3 શ્રદ્ધાના વિભાગો. આપણે ગઈકાલે દાનનું 3 પ્રકારના જોયા, પછી આપણે યજ્ઞ 3 પ્રકારના જોયા. એ બધી વસ્તુ આપણે ગઈકાલે જોઈ. અને આજે 18મો અધ્યાય. આમ જોવા જઈએ તો બધી જ વસ્તુ જે છે ભગવાને બધા જ પ્રશ્નોના જવાબ જે છે આપી દીધા છે. હવે 18મા અધ્યાયના અંદર શું છે? એનું રિવિઝન છે, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૌથી લોંગેસ્ટ ચેપ્ટર છે જે આપણું આ 18મો અધ્યાય, બરાબર. માતાજી, તો નવું 18મા હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. નવા નવા હા. કરતા હતા ને ત્યારે એમ થતું કે 18મો અધ્યાય હોય ને તેથી પ્રશ્નો નહીં આવે એમ. કે મોટો અધ્યાય છે એટલે જલ્દી હા. ચાલુ કરવો પડશે એટલે પ્રશ્નો નહીં આવે. પણ આજે જ પ્રશ્નો આવી ગયા ને. હરે કૃષ્ણ.
15 મિનિટ આજે આપણા પ્રશ્ન જ ચાલ્યા નહીં, ક્વિઝ થઈ ગઈ આજે તો. ઘણા બધાને ક્વિઝ આપવાની હશે ને એટલા માટે, કેમ કે આજે સૌથી વધારે બધું રિવિઝન જ છે, તો રિવિઝન કરી દઈએ તો સમજાવવામાં વાર નહીં લાગે ને એટલે. ચાલો, તો 18મા અધ્યાયનું નામ છે મોક્ષ સંન્યાસીઓ. બરાબર. હવે અર્જુનજી અહીંયા ગાડી પૂછે છે કે સંન્યાસ એટલે કે ગઈકાલે ભગવાને કીધું હતું કે આપણે દાન, યજ્ઞ, બરાબર, તપ, આ બધી વસ્તુ આપણે છોડવાની નથી. અને શું છે કે કર્મનું આપણે ફળ જે છે એને શું કરવાનું છે? ત્યાગ કરવાનો છે. તો ત્યાગનું મહત્વ શું છે? શા માટે આપણે ત્યાગ કરવું જોઈએ? બરાબર. એના વિશે અહીંયા ગાડી અર્જુનજી જાણવા માંગે છે, અને ભગવાન અહીંયા ગાડી કહે છે કે ત્યાગ એટલે શું? બરાબર. તો ત્યાગ એટલે એવું નહીં કે કર્મનો ત્યાગ કરવો. અહીંયા ગાડી ભગવાન કહે છે કે ભૌતિક ઈચ્છા ઉપર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ અને કર્મના ફળ ત્યાગને શું કરે છે? ત્યાગ કહે છે. બરાબર. તો સંન્યાસ એટલે લોકો શું કરે છે? સંન્યાસનો મતલબ એ લોકો શું કરે છે કે આપણે મતલબ ભૌતિક ઈચ્છાઓ, આપણી 3 ગુણો પ્રમાણે આપણને જે કાંઈ પણ ઈચ્છાઓ આપણને થાય, બરાબર ને, એને શું કરે? છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, એવું થઈ જાય છે. બરાબર. પરંતુ અહીંયા ગાડી શું કરવાનું છે? આપણે ભૌતિક ઈચ્છાઓ ઉપર આપણે નિયંત્રણ રાખવાનું છે. જેવી રીતે આપણને કીધું એવી રીતે આપણી ઇન્દ્રિયો છે, બરાબર, આપણે બુદ્ધિને શું કરવાનું છે? અધ્યાત્મમાં લગાવવાની છે. તો ઇન્દ્રિયો આપણું કામ, આપણું જે મન જે છે એ આપણી વાત માનશે, આત્માની વાત માનશે. બરાબર. તો ત્યાં આગળ આપણે એનું નિયંત્રણ કરવાનું છે, અને જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ કર્મના ફળને આપણે શું કરવાનું છે? ત્યાગ કરવાનો છે. એના માટે આપણે આગળ ખૂબ સારું એવું ઉદાહરણ પણ જોયું હતું. બરાબર. અમરીશ મહારાજનું, મતલબ અમરીશ મહારાજ આપણા શું કહેવાય, અમરીશ પ્રભુજી છે, જે માયાપુરના અંદર જે સૌથી મોટા હેનરી ફોર્ડ જે છે, બરાબર, એમના એ તો આપણે જોયું હતું કે એ લોકો એ પણ શું કરે છે? બહુ મોટો પ્રોજેક્ટ ચલાવે છે, અને શું કરે છે? ભૌતિક જગતના અંદર રહીને પોતે ગૃહસ્થ આશ્રમમાં રહી અને શું કરે છે? પ્રભુપાદનું મિશન છે, ભગવાનનું મિશન છે. તો ત્યાં આગળ સૌથી મોટું મંદિર જે છે, બરાબર, એને ત્યાં આગળ એ પરિપૂર્ણ કરે છે ભગવાનના મિશનને. એમના ગુરુ મહારાજ જે છે, બરાબર, પ્રભુપાદનું જે મિશન છે એને શું કરે છે? એને પરિપૂર્ણ કરે છે. તો એ રીતે આપણે એમના ઉદાહરણથી જોયું કે આપણે કર્મ કરવાનું છે, પરંતુ આપણે કર્મના ફળ જે છે એને આપણે ભગવાનના અંદર કેવી રીતે લગાડવાનું છે. બરાબર. તો હવે અહીંયા આગળ એ ખબર પડી. પછી 18.5 ના અંદર ભગવાન કહે છે કે યજ્ઞ, દાન તથા તપ ના કાર્યોનો કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં. બરાબર. અહીંયા આગળ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ ભગવાન આપણને મેસેજ આપે છે કે આપણે, બરાબર, શું કરવું જોઈએ? યજ્ઞ, દાન, તપ અને જે કંઈ પણ છે તપના કાર્યો, જે કાંઈ પણ છે એનો આપણે ક્યારેય ત્યાગ નથી કરવાનો. ગઈકાલે આપણે જોયું યજ્ઞ 3 પ્રકારના છે, દાન 3 પ્રકારના છે, અને તપ પણ 3 પ્રકારના છે. બરાબર. વાણીનું તપ, શરીરનું તપ અને મનનું તપ. તો આપણે આ બધી વસ્તુઓનો ત્યાગ ક્યારેય કરવાનો નથી. બરાબર. આ બધી વસ્તુ આપણે જ્યારે કરીશું, આ ફોલો કરીશું, આ તપ કરીશું, યજ્ઞ કરીશું અને દાન કરીશું, તો શું થશે? અહીંયા જેવી રીતે મહાત્માઓ જે છે એમને પણ શુદ્ધ કર્યું છે, તો આપણી શુદ્ધિકરણની પ્રક્રિયા છે એના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. તો એ આપણે કરવું જ જોઈએ. તો રોજ આપણે કરીએ છીએ ને, માળા કરીએ છીએ. આ કલયુગના અંદર સૌથી મોટું યજ્ઞ કયું? બરાબર. તો એ છે આપણું માળા કરવાનું. બરાબર. તો અહીંયા ગાડી આપણને એની મહત્વ કહે છે દાન, યજ્ઞ અને તપ. દાન આપણે કરવું જોઈએ. ગઈકાલે આપણને ખબર કીધું હતું ને, બરાબર, કે આપણે કયા ગુણના અંદર રહીને દાન કરવું જોઈએ? તો આપણે શુદ્ધ સત્વ ગુણી દાન કરવું જોઈએ. ભગવાનના શું કહેવાય, પ્રચારના અંદર આપણે મદદ કરવી જોઈએ, એમના વૈષ્ણવોની સેવા કરવી જોઈએ, ટેમ્પલ નિર્માણ જે હોય, મંદિરનું નિર્માણ હોય, એના અંદર આપણે સેવા કરવી જોઈએ, યાત્રાઓના અંદર આપણે સ્પોન્સર કરવું જોઈએ. આપણે કંઈક ને કંઈક રીતે જે ભગવાનને પ્રચાર જે થાય છે એના અંદર આપણે આપણું પોતાનું જે અર્થ જે છે એને આપણે લગાડવું જોઈએ. તો એ શું થશે? શુદ્ધ સત્વગુણી થશે. બરાબર. પછી હવે ભગવાન કહે છે કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. બરાબર. દાન કરો, તપ કરો કે યજ્ઞ કરો, પરંતુ એના ફળની આશા આપણે રાખવાની નથી. જો એના ફળની આશા રાખીશું તો એ પછી કયા પ્રકારનું કહેવાશે? બોલો. કંઈ પણ કર્મ કરીએ પરંતુ એના ફળની આશા રાખીશું તો એ કયા પ્રકારનું કહેવાશે? એ કર્મ, બોલો, જવાબ આપો. રાજસી કર્મ. રાજસી કર્મ. હરી બોલ. બરાબર. તો આપણે શું કરવાનું છે? ત્યાં આગળ એવા કોઈ પણ પ્રકારનું આપણે ત્યાં આગળ આપણને કંઈક મળશે એવું આપણે રાખવાનું નથી, અને ફળની આશા આપણે રાખવાની નથી. પોતાનું કર્તવ્ય સમજીને કરવાનું છે કે ના, આ તો મારી ડ્યુટી છે. બરાબર. મેટર ઓફ ડ્યુટી સમજીને આપણે એક આ કર્તવ્ય કરવાનું છે. બરાબર. ભગવાન કહે છે કે એ પોતાનું કર્તવ્ય સમજીને જ કરવા જોઈએ, અને આ જ મારો અંતિમ મત છે. બરાબર. ભગવાને એ ગાડી હવે મહોર લગાવી દીધી કે દાન કરવું, યજ્ઞ કરવું, તપ કરવું એ આપણે કરવા જ જોઈએ, કારણ કે એ આપણું પોતાનું શું છે?
એક કર્તવ્ય છે, બરાબર. એનાથી આપણે છૂટી શકીશું નહીં. તમે વિચારો, માં હોય, બરાબર, માનું કર્તવ્ય શું છે? એના બાળકને શું કહેવાય, સારા ગુણ આપવા, બાળકને મોટું કરવું, એના પરિવાર ચલાવવું, બરાબર. પરંતુ એ માતા એ બધું છોડીને જતી રહે તો એને શું માતા કહીશું આપણે? બરાબર. એ શું છે? એનું નિર્દિષ્ટ કર્તવ્ય છે, બરાબર. તો એ નિર્દિષ્ટ કર્તવ્ય એને કરવું જ જોઈએ, પરંતુ એ જો એ ના કરે તો પછી એના ફળ એને એ એકચ્યુઅલમાં માતા કહેવાના લાયક જ નથી. તો દાન, યજ્ઞ, તપ જે છે એ આપણું પોતાનું કર્તવ્ય છે, આપણે કરવા જ જોઈએ. એના અંદર શું કે એનાથી છૂટી જવાનો બીજો કોઈ રસ્તો છે જ નથી આપણી પાસે, બરાબર. ઇવન પહેલાના જમાનાના અંદર તો એવું હતું કે આપણે જે કાંઈ પણ કમાઈએ ને એનો ચોથો ભાગ તો આપણે દાનના અંદર જ આપતા હતા, બરાબર. પરંતુ હવે જેમ જેમ જનરેશન આવી છે નવી, એ લોકો શું કરે છે? બધું પોતાના માટે જ કરે છે, બરાબર. તો એ વસ્તુ આપણે અપનાવવી જોઈએ કે આ બધી જ વસ્તુ આપણે કંઈ પણ જે છે આપણે ભગવાનની સેવાના અંદર યુઝ કરવું જોઈએ, બરાબર. તો હવે આગળ ત્યાગના 3 પ્રકાર છે. તામસી ત્યાગ છે, રજોગુણી ત્યાગ છે અને સાત્વિક ત્યાગ છે. તો તામસી ત્યાગ કોને કહેવાય? કે જે નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ થઈને પોતાના નિયત કર્તવ્યોને ત્યજી છે તો આવો ત્યાગ કેવો છે? તામસી છે, બરાબર. એ ગાડી એક બાબાજી દેખાય છે આપણને, અને ઘરના અંદર દુઃખ છે, કઈ કમાવાની ઈચ્છા નથી, કોઈને એ કરવાનું નથી, પણ પોતે શું કરવું છે? આ બધી જ કર્તવ્યોથી મુક્ત થઈ જવું છે કે હવે મારે કઈ કરવું નથી. તો એ કેવો છે? તામસી ત્યાગ છે. એવો ત્યાગ આપણે કરવાનો નથી. રજોગુણી ત્યાગ શું છે? તો એ શું કહેવાય? ત્યાગ કરે તો છે, પરંતુ એના પાછળ, બરાબર, એને કંઈક ને કંઈક લેવાની આશા છે, બરાબર. કે જે કર્મોને કષ્ટપ્રદ સમજીને શારીરિક કલેશથી કે ભયથી ત્યજી દે છે, એ છે રજોગુણી. અને બીજું છે સાત્વિક, બરાબર, કે એને કર્મને કર્તવ્ય સમજીને કરે છે, એ શું છે? એ સાત્વિક ત્યાગ છે. હવે સાચો ત્યાગી કે સાચો સંન્યાસી કોણ છે? બરાબર. તો અહીંયા આગળ ભગવાન એ જ કહે છે, વારંવાર આપણને 3જા અધ્યાયમાં પણ કીધું હતું, 5મા અધ્યાયમાં પણ કીધું હતું કે જે કર્મ તો કરે છે પરંતુ કર્મના ફળનો ત્યાગ કરે છે, તે જ કેવો છે? સાચો ત્યાગી છે. નહીં કે આપણે છોરો ઘર બાર, ચલો હરિદ્વાર, બધું મૂકી દેવાનું, બરાબર. હઠ યોગી ને તપ યોગી ને બધું કરવાનું, માથું જમીનના અંદર નાખીને 2 કલાક ઊભું રહેવાનું બહાર પગ રાખીને. તો એવો ત્યાગ જે છે, બરાબર, એ અહીંયા ગાડી ભગવદ્ ગીતાના અંદર ભગવાન આપણને સૂચવતા નથી. આપણે શું કરવાનું છે? કર્મ કરવાનું છે અને એના ફળનો ત્યાગ કરવાનો છે, એ ભગવાનના માટે વાપરવાનું છે, બરાબર. પછી હવે અહીંયા ગાડી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવા માટે, બરાબર, એના પાછળ 5 કારણો છે. હા ને, આપણને એવું થતું હોય કે ઘણા બધા હોય કે હું આટલું બધું રીડિંગ કરું છું સ્ટુડન્ટના અંદર, કે આટલું બધું વાંચું છું, તો ડે 1 થી પરીક્ષા આવે ત્યાં સુધી તો પણ હું પાસ કેમ નથી થતો? તો પણ મારા એટલા પર્સન્ટેજ કેમ નથી આવતા જેટલી મેં મહેનત કરું છું? હું આટલી બધી મહેનત કરું છું, મારા બિઝનેસના અંદર મને આટલી સફળતા કેમ નથી મળતી? હું આટલી મહેનત કરું છું, તેમ છતાં મારા ઘરમાં મને લોકો આટલી વેલ્યુ કેમ નથી કરતા? મારા કામને કોઈ જોતું કેમ નથી? બરાબર. તો એના માટે ભગવાન અહીંયા ગાડી કહે છે કે એના માટે 5 વસ્તુઓ જરૂરી છે, બરાબર. 5 પ્રકારના કારણ છે. કયા કયા કારણ છે? તો પહેલું છે કર્મનું સ્થાન, એટલે કે શરીર. બીજું છે કર્તા, એટલે કે કર્તા કોણ છે? આપણે આગળ જોયું પ્રકૃતિ, પુરુષ અને ચેતનાના અંદર કર્તા કોને કીધું છે આપણે? હરી બોલ. કર્તા કોણ છે? પુરુષ કરતા, હે? પુરુષ. હેલો, પુરુષ. પુરુષ. પુરુષ કરતા નહીં આવે? પ્રકૃતિ, પુરુષ ને ચેતના. પ્રકૃતિ, પુરુષ અને ચેતના એવું નથી. એકચ્યુઅલી આપણે આગળ કર્તાના 3 પ્રકાર છે, પરંતુ અહીં આગળ કર્તા જે છે આપણે આત્માની વાત કરી રહ્યા છે, બરાબર. તો આપણી આત્મા, પછી વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો, અને છેલ્લે શું છે? પરમાત્મા, બરાબર. તો આ 5 કારણો જે છે એ હશે તો, અને તો જે 5 કમ્બાઈન થશે તો જ આપણને સફળતા મળી શકશે. જેમ કે આપણે શરીર છીએ, બરાબર. તો આપણું જો શરીર સારું નહીં હોય, આપણે માંદગી હશે તો તમે કોઈ પણ કાર્ય કરી શકશો નહીં કરી શકશો, તમને એના અંદર સફળતા નહીં મળે, બરાબર. પછી એના અંદર તમારી આત્મા, બરાબર, તમે જે ગુણના અંદર તમે રહો છો કે જે કંઈ પણ છે, તો જો એ બરાબર નહીં હોય, એ પ્રોપર નહીં હોય, તો પણ તમને શું મળશે? ત્યાં આગળ સફળતા મળશે નહીં. તમારી ઇન્દ્રિયો જે છે, બરાબર, હવે ઇન્દ્રિયો આપણે સત્વગુણી રાખવાની છે, અને એને આપણે શેમાં લગાડવાની છે? બુદ્ધિ આપણી શું કહે આધ્યાત્મિક કરવાની છે. પરંતુ આપણી ઇન્દ્રિયો કઈ કે છે? વાંચવાનું મન થાય છે, મતલબ શું કહે એક્ઝામ આવે છે, વાંચવું છે, પરંતુ ઇન્દ્રિયો આપણને એવું કે છે કે ઊંઘી જ આવે, તને ઊંઘ આવે છે, બહાર ફરવા જવું છે, તો શું છે? ઇન્દ્રિયો છે, બરાબર. ઇન્દ્રિયોને પણ એના અંદર આપણે લગાડવી પડશે, બરાબર. શ્રવણમ કરવું પડશે, જોવું પડશે, વાંચવું પડશે. તો એ બધી જ વસ્તુ જે છે આપણે એના અંદર લગાડવી પડશે. એ નહીં બરાબર હશે તો પણ આપણે કંઈ પણ કરી શકીશું
નહીં, બરાબર. પછી અનેક પ્રકારના પ્રયાસ કર્યા વગર આપણે કંઈ પણ કરી શકીશું નહીં. અને એને છેલ્લે શું છે, પરમાત્મા. આટલું બધું કર્યા પછી પણ ભલે ને તમે તમારી ઇન્દ્રિયોને લગાડશો, તમે કરતા હશે, કે પછી તમે શરીર સારું હશે, પ્રયાસ પણ કરશો, પરંતુ જો પરમાત્મા તમારી સાથે નહીં હશે તો તમારું સક્સેસ થવાના જે ચાન્સીસ જે છે બહુ ઓછા છે, બરાબર. એ તમને સક્સેસ મળશે નહીં, કારણ કે ભગવાન અહીં આગળ કહે છે કે સક્સેસના 5 કારણો છે, બરાબર. તો આ 5 કારણો આપણને ભગવાને કીધા કે એના માટે ભગવાન કહે છે કે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માને છે તે નિઃસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. એટલા માટે આપણે જ્યારે શું કરીએ છીએ, કંઈ પણ કામ માટે આપણે સફળતા મેળવવા ઈચ્છતા હોય ને આપણને સફળતા ના મળે તો આપણે ડિપ્રેસ થઈ જાય છે. આપણે આજુબાજુવાળા લોકોને કોસીએ છીએ કે એના લીધે આવું થયું, કે મારા લીધે આવું થયું, આવું હતું એટલે આવું થયું, અને શું કરીએ છીએ, આપણે ત્યાં આગળ ડિપ્રેસ થઈ જઈએ છીએ, પડી ભાંગીએ છીએ. પરંતુ ભગવાન અહીંયા ગાડી કહે છે કે આ 5 રીઝન છે કે જેના કારણે તમને સફળતા મળે છે. જો આપણે પોતાની જાતને જેવું માનતા હોય, હે ને, કે હું જ પોતે કરી શકું છું, તો પછી એ પોસિબલ જ નથી, કારણ કે 5 પ્રકારના કરતા છે ને એના લીધે જ આપણને સફળતા મળે છે, બરાબર. તો હવે અહીંયા ઘડી જ્ઞાનના પણ 3 પ્રકાર છે. સાત્વિક જ્ઞાન કોને કહેવાય, કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રવૃત્તિ જોવામાં આવે છે. તે જ્ઞાનને કેવું જાણવું જોઈએ, સાત્વિક જ્ઞાન જાણવું જોઈએ, બરાબર. કે જે કહેવાય ને કે આપણે ભગવાન જે છે, બરાબર, તો એ દરેક જીવના અંદર પરમાત્મા તરીકે છે, બરાબર. તો આ જ જ્ઞાન જે છે એ શું છે, સાચું જ્ઞાન છે, એ સાત્વિક જ્ઞાન છે. પરંતુ જે રજોગુણી જ્ઞાન છે એ લોકો શું કરે છે કે ભાઈ કૂતરાનો જીવ અલગ છે, બિલાડીનો જીવ અલગ છે, મારો જીવ અલગ છે, તારો જીવ અલગ છે, એટલે શું કરે છે કે જુદા જુદા શરીરોના અંદર જુદા જુદા પ્રકારના જીવોને જુએ છે. તો આ કેવું છે, રજોગુણી છે. અને તમોગુણી કેવું છે, તો આ જ્ઞાન તામસી, કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા ગણે છે, બરાબર. તો આ અહીંયા ગાડી આપણને ભગવાને 3 પ્રકારના જ્ઞાન જે છે એના વિશેને કહ્યું, બરાબર. પછી કર્મના પ્રકાર, તો 3 પ્રકારના કર્મ છે, સાત્વિક કર્મ, રજોગુણી કર્મ અને તમોગુણી કર્મ. તો સાત્વિક કર્મ કોને કહેવાય, કે જે કર્મ નિયત થયેલું છે અને આસક્તિ, રાગ કે દ્વેષ રહિત, ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે, તે કેવું છે, સાત્વિક છે. કે પોતાનું કર્તવ્ય સમજીને કરવામાં આવે અને એના અંદર ફળની આશા આપણે રાખતા નથી, તો એ કેવું છે, સાત્વિક છે. અને જ્યારે રજોગુણી કેવું છે, કે ઈચ્છા તૃપ્તિ માટે કરે છે, કે હું આવું કરીશ તો મને આ લાભ થશે, એના માટે એ કરે છે, એ રજોગુણી છે. અને જે તમોગુણી જે છે એ શું કરે છે, પોતાના માટે તો ખરાબ કરે છે, પરંતુ બીજાના માટે પણ, બરાબર, એના નફા નુકસાન કંઈ પણ વિચાર્યા વગર ગમે તે રીતે પોતાના મનમાં આવે છે એવી રીતે કરે છે, તો એ કેવું છે, એ છે તમોગુણી, બરાબર. તો હવે અહીંયા ગાડી કર્તાના પણ પ્રકાર છે, આગળ પણ આપણને કીધું હતું એવી રીતે અહીંયા ગાડી પણ કર્તાના પ્રકાર છે, કે જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત થઈને અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મને કરે છે, કે સફળતા નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તેને સાત્વિક કર્તા કહે છે, બરાબર. ભલે એને તમને સફળતા મળે કે નિષ્ફળતા મળે, એને શું માને છે કે આ તો એક પાર્ટ ઓફ લાઈફ, બરાબર ને. તો આ ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત છે, અહંકાર નથી, કે ચલો સફળતા મળી ગઈ તો અહંકાર આવી ગયો, નિષ્ફળતા મળી તો ડિપ્રેસ થઈ ગયા, બરાબર. એના અંદર શું રહે છે, લોકો અવિચલિત રહે છે, બરાબર, અવિચલિત. તો એ કેવા કરતા છે, તો એ સાત્વિક કરતા છે. આવું ક્યારે પોસિબલ થાય, આવું ત્યારે જ પોસિબલ થાય જ્યારે આપણને જ્ઞાન હોય, બરાબર. પછી બીજું છે રજોગુણી, કેવું હોય છે, તો જે કરતા કર્મ તથા કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, બરાબર. તો 1 મિનિટ, હા, ઓકે. તો કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, જે કાંઈ પણ કરે છે એના ફળને ભોગવવાની ઈચ્છા. અહીંયા ગાડી ફોટામાં દેખાય એવી રીતે, કે હું આ કરું છું તો એના પછી મને જે મળશે એના માટે જે કાર્ય, મતલબ કંઈ પણ કાર્ય કરવા જાય તો પહેલા એ રિઝલ્ટ ને પહેલા એ જોવે, બરાબર. કે આ જગ્યાએ હું જઈશ તો મને અહીંયા ગાડીથી આટલી સેલેરી મળશે, કે આવું કરીશ કે આવું થશે, બરાબર. તો એ કેવા છે, ફળની ભોગવવાની ઈચ્છા રાખે છે, લોભી છે, હંમેશા ઈર્ષા કરે છે, અપવિત્ર તથા સુખ દુઃખમાં વિચલિત થનારો હોય છે, બરાબર. તો શું થાય છે, સક્સેસફુલ થાય છે તો શું થાય છે, એમ બહુ ખુશ થઈ જાય છે, બહુ વધારે પડતો લોકોને કેવા લાગે છે કે ઓ મેં તો આમ થઈ ગયું, તેમ થઈ ગયું, દુઃખી થાય છે, થોડી ઘણી કોઈ પ્રોબ્લેમ આવી જાય છે તો એવો જ ડિપ્રેસ થઈ જાય છે. એટલે આ લોકોની જે મેન્ટલ સિચ્યુએશન જે છે એ સ્ટેબલ રહેતી નથી, ફ્લક્ચ્યુએટ થયા કરે છે, ક્યારેક હસતા હોય, ક્યારેક રડતા હોય,
પછી ક્યારેક સુખી મતલબ ક્યારેક બહુ ખુશ હોય, ક્યારેક બહુ દુઃખી હોય, બરાબર. તો એવા લોકો હોય છે આ, અને એને રજોગુણી કહેવાય. અને તમોગુણી કેવા હોય છે કે જે શાસ્ત્રના વિરુદ્ધ કર્મ કરે છે, બરાબર. ભૌતિકવાદી છે, જિદ્દી છે, કપટી છે, બીજા લોકોનું અપમાન કરે છે, બરાબર. શાસ્ત્રોની વિરુદ્ધ બીજા લોકોનું અપમાન કરે છે, આવા કે જે પોતાનું અને બીજા લોકોનું પણ શું કરે છે, નુકસાન જ કરે છે. તો આવા કેવા છે, તમોગુણી કરતા છે. આ બધી જ વસ્તુને આપણે ડિટેલમાં આગળના ચેપ્ટર્સના અંદર જોઈ ગયા છે. અહીંયા આગળ આપણને બુદ્ધિના પણ પ્રકાર કીધા છે, બરાબર. સત્વગુણી બુદ્ધિ કઈ છે કે જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ના જોઈએ, તે બંધન કરતા અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણી બુદ્ધિ કહે છે, બરાબર. તો આપણને ખબર પડી ગઈ, એટલીસ્ટ ભગવદ્ ગીતાને 18 દિવસ સમજ્યા પછી આપણને એટલીસ્ટ એ તો ખબર પડી જ જાય કે આપણા માટે શું સારું છે, શું ખરાબ છે, શું કરવા જેવું છે અને શું નથી કરવા જેવું, બરાબર. તો આપણે ભલે બીજું બધું કઈ કરી શકીએ કે ના કરી શકીએ, પરંતુ ભગવદ્ ગીતા શું છે, ટ્રાન્સફોર્મેશનની બુક છે, બરાબર. ટ્રાન્સફોર્મેશન, શારીરિક ટ્રાન્સફોર્મેશન પણ થાય છે અને આપણું જે આત્માના લેવલથી જે સ્પિરિચ્યુઅલ ટ્રાન્સફોર્મેશન છે એ પણ અહીંયા આગળ થાય છે, બરાબર. તો આપણી આ બુદ્ધિ જે છે કેવી થાય છે, અહીંયા સાત્વિક બને છે, હે ને. તો આ કેવું છે, સતોગુણી બુદ્ધિ જે છે એ જ આ બધું વિચારી શકે. અને તમોગુણી કે રજોગુણી કેવી હોય છે કે જે ધર્મ અધર્મ, બરાબર, યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી. એ કેવી છે, રાજસી કર્મ છે, બરાબર. કે મારે રૂપિયા જોઈએ છે, એ પછી હું ગમે તે રીતે કમાઉં, બાય હુક ઓર બાય ક્રુક, કે મારા માટે શું કહેવાય, મારે 2 લાખ રૂપિયા, ચલો 2 કરોડ રૂપિયા કે ગમે તેટલા મારે 1 મહિનામાં એટલા જોઈએ છે, તો હું એને ગમે તે રીતે એને પ્રાપ્ત કરવાની મારી ઈચ્છા હશે, બરાબર. તો એ કેવું છે, રજોગુણી છે. અને તામોગુણી કેવું છે, તો એ બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે. તો આપણે જોયું હતું ને આગળ આ ચેપ્ટર્સમાં પણ, બરાબર. જે આતંકવાદીઓ હોય છે એ બધા એ લોકો શું કહે છે કે અમારો ધર્મ તો શું છે, અમારા બીજા લોકોને મારવાનો, બરાબર. કે જે અમારા ધર્મને ફોલો ના કરે એને મારી નાખવાનો, એનાથી શું સ્વર્ગની પ્રાપ્તિ થશે, બરાબર. તો એ લોકો પોતાના ધર્મને અધર્મને એ માને છે, બરાબર ને. તો આવા લોકો જે છે કેવા છે, તમોગુણી છે. મોહ અને મોહથી અંધકાર જે છે એનાથી એ લોકો બદ્ધ થઈ જાય છે. હવે સુખના પણ 3 પ્રકાર છે. તો સુખ કયા કયા હોય છે, તો સાત્વિક સુખ કેવું છે કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે અને અંતે કેવું છે, અમૃત સમાન હોય છે, બરાબર. તો આપણને ખબર છે કે દવા આપણે લઈએ, બરાબર. તો દવા લેતી વખતે આપણને ગમે ના, ભાવે ના, બટ એનું રિઝલ્ટ કેવું હોય છે, સારું હોય છે, બરાબર. આપણા સારા માટે હોય છે. એવી જ રીતે ભક્તિના અંદર સવારે આપણે મંગલા આરતી કરીએ, બરાબર. તો મંગલા આરતીના અંદર ઉઠવું કેટલું કષ્ટદાયક લાગે, પરંતુ એકવાર આપણે ઉઠી જઈએ, મંગલા આરતી અટેન્ડ કરી દઈએ, પછી આપણો દિવસ કેટલો સરસ જાય, બરાબર. 2-4 દિવસ મંગલા આરતી અટેન્ડ કરીને જુઓ, પછી 5મા દિવસે તમે નહીં કરશો ને તો તમને દુઃખ લાગશે કે આજે મેં મંગલા આરતી નહીં કરી, એવું લાગશે કે તમારો આખો દિવસ વ્યર્થ ગયો, બરાબર. માળા આપણે કરીએ છીએ, અત્યારે તો આપણે 1 માળા ચાલુ કરીએ છીએ, ત્યારે પણ પહેલા એવું લાગે, હા ક્યારે 7 મિનિટ પૂરી થાય, 7 મિનિટ તો જાણે આપણા 7 જન્મ જેવી લાગે, 1 માળા પૂરી થતા થતા, ક્યારે સુમેરું મણકું આવે એમ જોવે, હજી કેટલી વાર છે, કેટલી વાર છે. તો એ કેવું છે, શરૂઆતમાં આપણને ઝેર જેવું લાગે, પરંતુ અંતે કેવું હોય છે, અમૃત સમાન હોય છે. એ લોકોના રિઝલ્ટ કેવા હોય છે, અમૃત. તો આ કેવું સુખ હોય છે, સાત્વિક સુખ હોય છે. જ્યારે રજોગુણી સુખ કેવું હોય છે, બરાબર, કે ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે, કે ઇન્દ્રિય વિષયો, બરાબર, ઈચ્છાઓ જે છે એને પૂર્ણ કરવાની. તો આના અંદર આપણને એક એક્ઝામ્પલ ફોટાના અંદર આપ્યું છે કે નવા જયારે કોઈના મેરેજ થવાના હોય, અથવા તો નવા મેરેજ થયા હોય, બરાબર. તો થોડાક 1-2 મહિના, 6 મહિના તો બહુ સારું ચાલે, અને કલાકો સુધી મોબાઈલ ઉપર વાતો કરશે, ઘરે આવશે એકબીજાના હાથે, બહુ એના સિવાય મતલબ દુનિયાના અંદર એ જ વ્યક્તિ છે, બે જ, એના સિવાયનું બધું શું થઈ જાય, બ્લર થઈ જાય, અને ફોકસ ખાલી એના ઉપર હોય. પછી જયારે જેવો જેમ સમય થાય, પછી ફોકસ બહુ જ બધું થઈ જાય, બહુ જ બધું જોઈ લે, એટલે બીજી બધી જ વસ્તુ શું થઈ જાય, ત્યાં આગળ અનફોકસ થઈ જાય, બધું જોવા લાગે. એટલે આપણને કેવું લાગે, દુઃખ લાગે. પહેલા આપણે વ્યક્તિને કહેતા હોય કે તારા વગર તો આપણે જીવી ના શકીએ, અને એના પછી 6 મહિના કે વર્ષ પછી આપણે એવું કહીએ કે ભાઈ તારા લીધે હું જીવી નથી શકતા, બરાબર ને. તો આવું કેવું છે, આ રજોગુણી સુખ છે, કે જે પ્રથમ પહેલા આપણે શેના માટે, તો આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે. આગળ પણ આપણે એ લીધા હતા ઉદાહરણ, કે ગુલાબ જાંબુ છે, બરાબર. તો આપણે જયારે એને બહુ ભાવે છે, આપણે ખાઈએ છીએ, તો પહેલા તો કેટલું સુખ કેટલું સારું લાગે છે, પરંતુ એનાથી વધી અતિ થઈ જાય તો એ જ કેવું આપણું દુઃખના અંદર પરિણમે છે. તો આવું સુખ કેવું છે, રજોગુણી છે. તો તામસી સુખ કેવું છે, કે જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંત છે, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા જ છે, અને તે નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે, તે તામસી કહેવાય છે, બરાબર. તો આવું ડિપ્રેશનના અંદર જે લોકો હોય, બરાબર, વ્યસન કરતા હોય, હા ને, તો
પહેલેથી જ કેવું લાગે કે હા ભાઈ આના સિવાય તો બીજું કાંઈ જ નથી. તમે કોઈ પણ વ્યસની લોકોને કહેવા જાઓ ને વ્યસની લોકોનું અમે લોકો કાઉન્સિલિંગ કરીએ તો એ લોકોને કહે ને કે આવું ના કરવું જોઈએ, તેવું ના કરવું જોઈએ. એ તમને ના ખબર પડે કે એના વગર તો અમારું જીવન ના ચાલે. ભલે એના સામે તમે ભગવદ્ ગીતા કે ભાગવતમ ઇવન ભગવાનને લાવીને ઉભા કરી દો ને તો પણ એ લોકોને એવું જ લાગે કે આ જ દુનિયા છે અને આ જ અમારા માટે જીવન છે. બરાબર. તો આ કેવું છે? આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે. એ જોઈ જ નથી શકતો કે શું કહે મારા માટે શું સારું છે. બરાબર ને. તો શરૂઆતથી અંત સુધી શું હોય છે? ખરાબ જ હોય છે. એક બ્રહ્મણા જ હોય છે. તો એ કેવું હોય છે? એ તામસી કહેવાય છે. અને શેનાથી ઉત્પન્ન થાય? તો એ છે નિદ્રા, આળસ અને પ્રમાદથી. પછી આપણને 4 વર્ણની વાત અહીં આગળ ભગવાન કરે છે. બરાબર. તો બહુ ઇમ્પોર્ટન્ટ જળહળતો એક ટોપિક આજના સમાજના અંદર કે ભગવાને 4 વર્ણની રચના કેમ કરી. બરાબર. વર્ણની રચના કરીને બધાને જાતપાતના અંદર વહેંચી દીધા. તો અહીંયા આગળ ભગવાન કહે છે કે વર્ણની રચના કેવી રીતે અને કેમ કરી છે. તો ભગવાન કહે છે અહીંયા કે શાંતિ, પ્રિયતા, આત્મસંયમ તથા પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠ, જ્ઞાન, વિજ્ઞાન, ધાર્મિકતા આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર 4 પ્રકારના વર્ણ છે. અને બ્રાહ્મણના અંદર કઈ કઈ યોગ્યતા હોવી જોઈએ? તો એના અંદર શાંતિ, પ્રિયતા હોવી જોઈએ, આત્મસંયમ હોવો જોઈએ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠ, જ્ઞાન, વિજ્ઞાન અને ધાર્મિકતા. આ બધા લક્ષણ હોય એને જ આપણે શું કહી શકીએ છીએ? બ્રાહ્મણ કહી શકીએ છીએ. નહીં કે એ જન્મથી બ્રાહ્મણ છે. બરાબર. જો જન્મથી બ્રાહ્મણ હોય, બરાબર ને, અને શું કહેવાય એને આપણે બ્રાહ્મણ કહીએ તો પછી એના અંદર પવિત્રતા પણ હોવી જોઈએ. પરંતુ આજકાલ આપણે જોઈએ છે જો બ્રાહ્મણનો દીકરો હોય અને એ શું કહેવાય સવારે ઉઠવામાં આળસ કરે. બરાબર. શારીરિક મનની પવિત્રતા તો બીજી બધી તો જવા દો, પરંતુ શારીરિક પવિત્રતા કે સન્ડે છે હું આજે નાહીશ નહીં, સ્નાન નહીં કરું. બરાબર. તો આ બધી પવિત્રતા છે. તો એને ફોલો ના કરે તો એને આપણે બ્રાહ્મણ કહી શકીશું નહીં. આ શું છે? વર્ણ જે છે એ જસ્ટ ડિગ્રી છે. બરાબર. એ કોઈ પણ ધારણ કરી શકે છે. આજે જ એક જોતી હતી કે કોઈ ડિવોટી જે છે એ પ્રભુપાદને પૂછતા હતા કે પ્રભુપાદ તમે એવું કહો છો કે આપણે બધાને બ્રાહ્મણ બનાવીએ છીએ. બરાબર. તો જે સાવ નીચલી કક્ષાના જે છે એને તમે બ્રાહ્મણ બનાવો તો પછી એને તમે કઈ રીતે આપણે બ્રાહ્મણ કહી શકીએ? તો પછી પ્રભુપાદ એમને કહે છે કે પહેલા તો તમે એવું કહો છો કે તમે એને બ્રાહ્મણ બનાવો છો તો પછી એને નીચલી કક્ષાનો કઈ કેવી રીતે શકાય? મેં તો એને ઓલરેડી બ્રાહ્મણ બનાવી દીધો છે. તો પેલું કહે છે કે તો પણ પ્રભુપાદ એ આવે છે તો ત્યાંથી જ ને એમ. તો પ્રભુપાદ કહે છે કે તમે બે બાજુની વાતો ના કરો. એક બાજુ આપણે એને બ્રાહ્મણ બનાવીએ છીએ તો પછી નીચલી કક્ષાનો રહેતો જ નથી. અને બીજું કે બ્રાહ્મણ આપણે જે બનાવીએ છીએ, બરાબર ને, તો એ શું છે? કર્મથી છે. એ એના જન્મથી નથી. અને બધાના અંદર બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ હોય છે. આ જે શું કહેવાય ગુણો જે છે, બરાબર, એ બધાના અંદર હોય છે. પરંતુ એને પ્રભુપાદ શું કે છે? એને ખાલી ડેવલપ કરવાની વાર હોય છે. તો આપણે ઇસ્કોનના અંદર શું કરીએ છીએ? આપણી જે આ બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ છે એને આપણે શું કરીએ છીએ? ડેવલપ કરીએ છીએ. બરાબર. તો અહીંયા આગળ એ છે કે બ્રાહ્મણ એક જન્મથી નથી, એ કર્મથી છે. બરાબર. પછી એ જસ્ટ ડિગ્રી છે. કોઈ પણ ક્ષત્રિયનો દીકરો હોય એ પણ બ્રાહ્મણ બની શકે છે. બરાબર. શૂદ્ર હોય એનો દીકરો પણ શું બની શકે છે? બ્રાહ્મણ બની શકે છે. તો એ શું છે? જસ્ટ ડિગ્રી છે. જેવી રીતે આપણે એન્જિનિયર કે ડોક્ટર બનવું હોય તો એ કોઈના પણ દીકરા કે દીકરી હોય એ બની શકે છે. બરાબર ને. એના માટે કોલેજમાં એડમિશન લેવાની જરૂર છે. એના અંદર ત્યાં પૂછવામાં નથી આવતું તમે ડોક્ટરના ઘરેથી આવ્યા છો તો જ તમારા પુત્ર ડોક્ટર બનશે, તમે એન્જિનિયરના માતા પિતાના ઘરેથી આવ્યા છો તો જ તમે બનશે, એવું નથી. બરાબર. કોઈ પણ ત્યાં એડમિશન લઈ શકે છે અને બની શકે છે. તો 4 વર્ણ છે શું છે? માત્ર ને માત્ર ડિગ્રી છે. તો એ લોકોના ગુણો કયા કયા છે એ પ્રમાણે આપણે એને કહીએ છીએ. તો બ્રાહ્મણ જો હવે ક્ષત્રિયના ગુણો કેવા છે? તો વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. આ કેવા છે? ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. બરાબર. નહીં કે અત્યારના લોકો તો હે ને કે હું ક્ષત્રિય છું એને એમ કરીને આપણે પેલા કાળા કાચ વાળી ગાડી ઉપર આમ કરીને 2 તલવારનું પેલું એ લગાડીને કે હું ક્ષત્રિય છું, એને મૂછો બનાવી દેશે ને પેલું એ પહેરી લેશે ના તે. અને ત્યાં આગળ જ રોડની બાજુમાં કોઈકની છેડતી થતી હોય કે કઈક કોઈકનું ખરાબ થતું હોય ત્યાં ઉભાય ના રહે. હે ને. તો આ કેવા છે? આ ક્ષત્રિય નથી. કારણ કે ક્ષત્રિય કોઈ પણ વ્યક્તિને દુઃખના અંદર જોઈ શકતા નથી. કારણ કે નેતૃત્વ એના અંદર એના ગુણના અંદર જ આવે છે. બરાબર. ઉદારતા આવે છે એના અંદર, દક્ષતા છે, સંકલ્પ છે, શક્તિ છે. આપણે જોઈએ છે ને શું કહેવાય મહારાણા પ્રતાપ છે, કેટલા બધા આપણા એ છે. બરાબર. તો આપણે એ લોકોને જોઈ શકીએ છીએ કે એ આપણે ક્ષત્રિય સ્વભાવના છે. પછી બીજો અહીંયા આગળ શુદ્ર કેવા છે? તો સોરી આપણે
ખેતી, ગોરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે, વૈશ્ય અને શૂદ્ર. બરાબર, તો વૈશ્ય શું છે? તો એ લોકો ખેતી, ગોરક્ષા અને વેપાર. તો આ લોકો જે છે આ કામ જે છે કોના છે? એ સ્વાભાવિક એના અંદર ગણાયેલા છે, એ લોકો આ સારી રીતે કરી શકે, તો એ શું છે? વૈશ્ય છે. અને બીજું શૂદ્ર શું છે? તો આ શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શું છે? શૂદ્રના કર્મ છે. એટલે કે આપણે કોઈ પણ જગ્યાએ નોકરીનો મતલબ શું થાય? નોકર, કોઈકના ત્યાં આપણે કામ કરવું, બરાબર, કોઈકની સેવા કરવી. તો એ શું છે? આપણે જેટલા પણ અત્યારે જોબ કરીએ છીએ એ બધા કઈ કેટેગરીમાં આવે છે? શૂદ્રની કેટેગરીમાં આવે છે. પ્રભુપાદ કહે છે કે અત્યારના જમાનાના અંદર જેટલા પણ લોકો છે એ બધા જ કઈ કેટેગરીમાં આવે છે? શૂદ્રની કેટેગરીના અંદર આવે છે, બરાબર. કારણ કે કોઈના અંદર પણ ક્ષત્રિય, વૈશ્ય કે પછી શું કહેવાય બ્રાહ્મણની ક્વોલિટી જે છે એટલી શુદ્ધ નથી, બરાબર. વૈશ્ય જે છે, બિઝનેસમેન જે છે, એ લોકોને આપણે કહી શકીએ છીએ. તો આ એ લોકોની 4 વર્ણની રચના કેમ? બરાબર, તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે ધર્મ, ભગવાનનું જ્ઞાન, બરાબર. એ બધાને ફેલાવો, તો એ બધું જ્ઞાન કોની પાસે હોય છે? તો એ બ્રાહ્મણ પાસે હોય છે. તો બ્રાહ્મણ ત્યાં આગળ કોઈની ત્યાં કમાવા જતો નથી, બરાબર. અને એની રક્ષા માટે કોણ નિમાયેલું હોય છે? તો એ છે આ ક્ષત્રિય, બરાબર. હવે એના માટે લક્ષ્મીની તો સેવા કરવી પડે, લક્ષ્મીની જરૂર પડે, તો એના માટે જે વૈશ્ય જે છે ત્યાં આગળ પૂરું પાડતા, અને છેલ્લે જે શૂદ્ર જે છે આ લોકોની સેવાઓ માટે, બરાબર ને. તો આ છે 4 વર્ણ. જેમ કે આપણે સારા એવા એક્ઝામ્પલ થી જોઈ શકીએ તો એક મંદિરના અંદર હોય, બરાબર. મંદિરના અંદર 4 ડિવોટી હોય, 4 ડિવોટી એક શું લેતા હોય? તો એક શું કહેવાય પ્રીચિંગ કરતા હોય, પ્રીચિંગની સેવામાં હોય, બરાબર. ડીટી વર્શિપ ના અંદર હોય, તો એ લોકોને આપણે બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ વાળા કહી શકીએ, બરાબર. એ લોકો પાસે જ્ઞાન છે, સેવા કરે, એ કરે છે, તો એ છે બ્રાહ્મણ, બરાબર. પછી ક્ષત્રિય કોણ છે? તો લીડરશિપ લે, કે ભાઈ આ ક્લાસ આપણે ચલાવવાના છે, તો એના અંદર શું કહે હોસ્ટ, કો હોસ્ટની સેવા આપે, બીજા લોકોને આપણે કઈ રીતે બોલાવી શકીએ, કઈ લોકોને આપણે શું કહે મેસેજ પાસ કરી શકીએ, બરાબર. બધું મેનેજમેન્ટ છે, બેસવાની વ્યવસ્થા છે, ખાવા પીવાની વ્યવસ્થા છે, એ કેવી રીતે કરવાની છે, તો બધું મેનેજમેન્ટ છે કોણ છે? એ કઈ ક્વોલિટી છે? તો એક ક્ષત્રિયની ક્વોલિટી છે. અને શૂદ્રની ક્વોલિટી શું છે? તો આ બધી વસ્તુ વ્યવસ્થાના અંદર લક્ષ્મીની તો જરૂર પડે ને, તો ઘણા બધા ડોનરો હોય, બરાબર ને. તો એ શું કરે છે? ત્યાં આગળ દાન કરે છે. તો આ બધા કેવા છે? વૈશ્ય છે. અને છેલ્લે શૂદ્ર, બરાબર. તો મંદિરના અંદર બધું કામ કરે છે, હે ને. તો આ બધા જે છે એ શું કહે 4 ક્વોલિટીઝ જે છે એ અલ્ટિમેટલી એવું નથી કે શૂદ્ર ભગવત પ્રાપ્તિ ના કરી શકે કે વૈશ્ય ના કરી શકે આ તે, પરંતુ 4 ક્વોલિટી છે એના આધારે ભગવાને આ 4 વર્ણની રચના કરી છે. અને આ 4 જે છે ભગવત પ્રાપ્તિ કરી શકે છે પોતાના અંદર આ ક્વોલિટીને બરાબર, જે ક્વોલિટી આપણને મળી છે, જે ગુણ મળ્યા છે, એ ગુણની સાથે કામ કરીને કામના જે ફળ જે છે ભગવાનને અર્પણ કરીને ભગવત પ્રાપ્તિ કરી શકે છે. તો હવે અહીંયા આગળ 4 વર્ણમાંથી કોણ ભગવાનના શરણે જઈ શકે? બરાબર, તો એ આપણે જોઈ લીધું કે 4 વર્ણવાળા જે છે 4 વ્યક્તિઓ જે છે ભગવાનના શરણે જઈ શકે છે. હવે આપણે પેલા મંદિરની વાત કરી, 4 છે તો ડિવોટી ને કેટલા બધા છે આના અંદર. હમણાં આપણે યાત્રા હોય ને તો આપણે પૂછીએ ને કે કોને કઈ સેવા લેવી, તો બધા જ કહેશે કે મને છે ને ચપ્પલ સેવા આપો, મને કચરો વાળવાની સેવા આપો, મને શું કહેવાય જમવા બનાવવાની સેવા આપો, મને કઈ ને કઈ નાનામાં નાની કોઈ પણ શું કહેવાય બહુ નાનામાં નાની સેવા હોય ને એ પણ લેવા માટે આપણે તત્પર હોઈએ છીએ. કેમ? તો શું એને શૂદ્ર કહીશું આપણે? નહીં, કારણ કે એ પણ શું છે? એ પણ ભગવત પ્રાપ્તિ કરી શકે છે, બરાબર. એ ક્વોલિટી છે આપણા અંદર કે જેના કારણે આપણે ભગવાનની સેવા કરી રહ્યા છે, વૈષ્ણવોની સેવા કરી રહ્યા છે. તો આ 4 વર્ણો જે છે એ ભગવત પ્રાપ્તિ કરી શકે છે. કેવી રીતે? કે જે ભગવાનની ઉપાસના કરીને પોતાના નિયત કર્મ કરીને કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે, બરાબર. કર્મ તો કરવાના છે, જે આપણને ક્વોલિટી જે મળી છે એ પ્રમાણે આપણે કરી શકીશું અને ભગવત પ્રાપ્તિ કરી શકીશું. તો હવે અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું એ વધારે સારું છે, બરાબર. હવે કોઈક એવું કે ના ભાઈ પ્રીચિંગની સેવા સારી છે, વ્યાસાસન ઉપર બેસીને આપણે શું કહેવાય ત્યાં આપણે આ કરીશું. હવે એ લોકો શું કહે એ એકચ્યુઅલમાં સારા હોય છે ને અંદર કીર્તન કરાવવામાં કે પછી શું કહેવાય જમવાનું બનાવવામાં, રસોઈ બનાવવામાં કે ભગવાનની ફૂલની સેવામાં કે સફાઈ કરવામાં બહુ સારા હોય, પરંતુ પ્રીચિંગની સેવામાં લોકો સારા ના હોય. તો એ લોકોને એવી ઈચ્છા થાય કે ના મારે તો પ્રીચિંગ કરવું છે, તો એ જ વ્યક્તિને આપણે વ્યાસાસન પર બેસાડી દઈએ અને પ્રીચિંગ કરે તો શું એ જે રીતે જે પ્રીચિંગની સેવામાં જે છે બરાબર, જે બ્રાહ્મણિકલ ક્વોલિટી વાળા છે આપણે એને ત્યાં આગળ બેસાડી દઈએ તો સામેવાળા વ્યક્તિને ખબર પડશે,
એ નહીં ખબર પડે. બરાબર, મેનેજમેન્ટના અંદર છે તો મેનેજમેન્ટ વાળાનું કામ જે છે એ પ્રીચિંગ કરે છે, એના અંદર એમને મૂકી દઈએ તો શું એ કામ થશે? એ નહીં થાય. બરાબર, હોસ્ટ કોહોસ્ટ નું કામ જો એ લોકો મને આપી દે કે બીજા કોઈને આપી દે તો એ થશે? તો એ નહીં થશે, કારણ કે મને આવડતું જ નથી તો હું કેવી રીતે કરી શકું? બરાબર ને? તો એવી જ રીતે કોઈને પણ જે કાંઈ પણ ગુણ મળ્યા છે, પોતાના સ્વધર્મ રૂપે જે કાંઈ પણ કર્મ જે છે એ આપણે કરવા જોઈએ, પરંતુ આપણે એ ના કરીને બીજાનું કર્મ આપણે સ્વીકારીશું, બરાબર, તો એ શું થશે? અહીંયા ગાડી એ કદાપી પાપથી પ્રભાવિત એ શું થશે? એ ત્યાં ગાડી એ કરવામાં આવે તો એ ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી, કારણ કે ભગવાન અહીંયા ગાડી કહે છે કે સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું એ વધારે સારું છે, નહીં કે આપણે બીજાને કરવાનું. તો અહીંયા ગાડી આપણે ભૌતિક જગતના અંદર અત્યારે શું થાય છે અત્યારના જમાનામાં, તો કે આપણને આ ફોટાના અંદર દેખાય એવી રીતે કે સામે એક માસ્ટર બેઠા છે અને માસ્ટર કે છે કે ભાઈ સામે પેલા ઝાડ ઉપર ચડીને બતાવવાનું છે, કોણ સૌથી પહેલા ચડીને આવશે. હવે સામે સ્ટુડન્ટ કયા કયા છે? તો વાંદરો છે, ચકલી છે, હાથી છે, પેંગ્વિન છે, બધા છે, માછલી છે, કૂતરો છે, બધા છે. બરાબર, તો હવે આ બધાને ખાલી એક જ કામ આપ્યું કે ઝાડ પરથી ચડીને તમારે નીચે આવવાનું, સૌથી પહેલું આવે એ પાસ. તો હવે આપણને ખબર છે આમાંથી માછલી ઉપર ચડી શકે? નહીં ચડી શકે. બરાબર, કૂતરો સૌથી ઉપર ચડી શકે? નહીં ચડી શકે. સૌથી પહેલું કોણ ચડી શકે? તો પક્ષી પહેલું ચડી શકે, એના પછી વાંદરો જઈ શકે, બરાબર, પછી હાથી છે. તો એ રીતે જે છે કે બધાના કર્મ કેવા છે, બધાના ગુણ અલગ અલગ છે, તો એ પ્રકારે બધાની પરીક્ષા કેવી હોય છે? અલગ અલગ હોય છે, નહીં કે બધાની સરખી. બરાબર, તો એ રીતે આપણે પોતાના કર્મ કરતા રહેવું જોઈએ કે જે આપણને મળેલા છે. તો આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર ઉપર સંભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિને પામે છે. બરાબર, તો અહીંયા ગાડી શુદ્ધ ભક્તિ જે શું કહેવાય ભક્તોના લક્ષણો છે, બરાબર, કે દિવ્ય અવસ્થામાં રહે છે, હે ને? તો એવી જ રીતે પોતાનું કર્તવ્ય કર્મ જે છે એ આપણે કરતા રહેવું જોઈએ અને આપણે શું કરવું જોઈએ? ભગવાન માટે કરવું જોઈએ. તો આપણે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરીશું અને ભગવત પ્રાપ્તિ કરી શકશું. પછી અહીંયા ગાડી કહે છે કે જે મને કેવળ ભક્તિ દ્વારા જ મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. તો અત્યાર સુધી આપણે જોયું કે જ્ઞાન જે છે, બરાબર, જ્ઞાન એટલે શું? કે ચોપડિયું જ્ઞાન, હે ને? વેદ ને આ બધું ભણી લેવું, કે પછી અત્યારની આપણે ડિગ્રી જોઈ લે, બરાબર, કોઈ પણ મોટામાં મોટી PhD ની ડિગ્રી જોઈ લે, તો એના કરતા પણ વધારે આપણને ખબર છે કે આ ભગવાનનું આ દિવ્ય જ્ઞાન છે, બરાબર. તો પેલું તો આપણે એડમિશન લઈને આપણને મળી શકશે, પરંતુ ભગવાન અહીંયા આગળ કહે છે કે આ ભક્તિ જે છે એ માત્ર ને માત્ર ભગવાન દ્વારા જ આપણને મળી શકે છે. ભગવાનની કૃપા હશે તો જ આપણને મળશે. જો ભગવાનની કૃપા નહીં હોય તો આપણને ભક્તિ મળી શકવાની નથી. અને કહે છે અહીંયા ગાડી કે જે ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને મૂળ રૂપે જાણી શકે છે. ભક્તિ વગર આપણે ભગવાનને પણ જાણી શકતા નથી અને એમની કૃપાથી જ આપણે આ કરી શકીશું. આચાર્યની કૃપાથી શરણાગત જ્યારે આપણે થઈશું ત્યારે જ આપણે આ વસ્તુને ફોલો કરી શકીશું અને તો જ આપણે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકીએ છીએ. તો અહીં આગળ એક હનીબીનું શું કહેવાય એક્ઝામ્પલ છે, બરાબર. તો શું કે છે અહીંયા આગળ કે આપણે મધ માખી હોય ને તો એને મધ ચાટવું હોય ને તો એને ઢાંકણ ખોલવું પડે, અંદર જવું પડે, બરાબર, ને બંધ ઢાંકણથી આપણે ચાટી શકીએ નહીં. તો આવી જ રીતે વૈકુંઠમાં જવું હોય, અનુભવ કરવો હોય ભક્તિનો, ભગવાનનો સંગ જોઈતો હોય તો આપણે શું કરવું જોઈએ? ભક્તિ કરવી જ પડશે. અને છેલ્લે કે શું કહે છે કે આપણે જયારે વૈકુંઠના અંદર ઉપર જયારે જઈશું, બરાબર ને, તો ત્યાં આગળ આપણી પાસે ટિકિટ માંગવામાં આવશે, પૂછે કે ક્યાં છે ભાઈ તમારી ટિકિટ, બરાબર. તો એવી જ રીતે આપણે ભગવાનના ધામમાં જઈએ છીએ ત્યારે આપણને ભક્તિની ટિકિટની જરૂર પડે છે, બરાબર. મેળામાં આપણે જઈએ તો કેવી ટિકિટ માંગીએ, એવી જ રીતે જયારે ભગવાનના ધામમાં આપણે જઈએ ત્યારે આપણી પાસે એક ટિકિટ માંગશે. એ ટિકિટ એટલે આપણી ભક્તિની ટિકિટ. એ હશે તો જ આપણને પ્રવેશ મળશે, નહીં તો આપણને કહેશે જાઓ પાછા ટિકિટ લઈને આવો, બરાબર. પાછું ભૌતિક જગતમાં આવવાનું, પાછું ભક્તિ કરવાની, તો આપણને ટિકિટ મળશે, બરાબર. તો હવે ભગવાન એમના શુદ્ધ ભક્તોની વાતો કરે છે કે કેવા હોય છે. તો એ લોકો કહે છે કે બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં એ મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પામે છે, બરાબર. તો આપણે પણ જોઈએ છે ભૌતિક જગતના અંદર આપણે શું કહેવાય જે ભક્ત હોય, બરાબર, તો એ ઓફિસના અંદર કામ કરતો હોય, એ પણ લેપટોપ વાપરતો હોય, મોબાઈલ વાપરતો હોય, બધું કરતો હોય, પરંતુ એ કોના માટે કરતો હોય? ભગવાન માટે કરતા હોય છે, બરાબર. તો એ કઈ પણ પ્રકારના કાર્ય કરે છે, હે ને, પરંતુ એ ભગવાન માટે કરે છે અને એટલે એ શું કરે છે? ભગવાનના અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. પછી જો તું મારામાં ચિત્ત એટલે કે
અહીંયા આગળ ખૂબ ઇમ્પોર્ટન્ટ, ખૂબ સારો એવો જે આ શ્લોક જે છે ભગવાન અહીંયા આગળ આપણને આપે છે કે જો તું મારામાં ચિત્ત વાળો થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ, પરંતુ જો મિથ્યા અહંકાર વસ્તુ આવી ચેતના માં કે કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. બરાબર. તો આગળ ભગવાને આપણને કીધું કે જે ભક્તિ પ્રાપ્ત કરે છે, ભગવાન પાસે જાય છે, એ લોકો શું કરે છે? વૈકુંઠના અંદર જાય છે. પરંતુ જે લોકો ભક્તિ નથી કરતા એ લોકોનું શું થાય? તો ભગવાન અહીંયા આગળ કહે છે કે જો ભક્તિ કરીશ ને તો શું થશે કે જેવી રીતે આપણો આ જે ભૌતિક જે ભવસાગર જે છે એ ભવસાગર એટલો મોટો છે ને, એ આપણને માત્ર ગાયના પગની જે ખર હોય ને, બરાબર, ખર જ કહેવાય ને આઈ થિંક, એના જેટલું થઈ જશે. બરાબર, કે એને ઓળંગવું બહુ ઈઝી થઈ જશે. નાનું બાળક પણ આ છાપ ને જે આ ખર જે છે એને ઓળંગી જશે. તો આ આપણું જે ભવસાગર છે, આપણો જીવન રૂપી ભવસાગર, એને આપણે બહુ ઈઝીલી શું કરી શકીશું? પાર કરી શકીશું અને ભગવત પ્રાપ્તિ કરી શકીશું. પરંતુ જો આપણે ભગવાનની ભક્તિ નહીં કરીશું, ભગવાનને આપણે શરણાગત નહીં થઈશું તો શું થશે? નષ્ટ થઈ જઈશું. દુઃખ ભોગવવા જ પડશે. વારંવાર આપણે આ ભવસાગરના અંદર પડી જઈશું. બરાબર. તો હવે અહીંયા ગાડી ભગવાન કહે છે કે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર ઉપર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. બરાબર. તો એવી જ રીતે આપણે આગળ પણ જોયું હતું. બરાબર. દરેકના જીવ માત્રના અંદર, દરેકના હૃદયના અંદર ભગવાન વસે છે અને આપણું જે ભૌતિક શરીર જે છે, શું કહે છે કે ભૌતિક શક્તિનું બનેલું યંત્ર છે, એના ઉપર આરૂઢ થઈને શું કરે છે? ભગવાન એમની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. તો આપણે માયાથી ઉપર ઉઠવાનું છે, ગુણાતીત અવસ્થામાં જવાનું છે, ભગવાનને શરણાગત થવાનું છે. હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરીશ. બરાબર. કેવી રીતે આપણે આ 3 ગુણોથી ઉપર ઉઠી શકીશું? કે જે ખરેખર ભગવાનને શું કહે છે? ભગવાનના શરણાગત થઈ ગયેલા છે, ભગવાનને જ શરણાગત થવાનું છે. બરાબર. 2 વસ્તુ છે અહીંયા આગળ. આપણે જે પ્રામાણિક ગુરુ જે છે એમની પાસે જવાનું છે અને ભગવાનના શરણે જવાનું છે. બંનેને શરણાગત થઈશું. ગુરુને શરણાગત થઈશું તો એ આપણને ભગવાન સુધીનો રસ્તો બતાવશે. તો આપણે શું કરવાનું છે? એમના સંપૂર્ણપણે તેમના શરણાગત થવાનું છે અને તેમની કૃપાથી આપણે શું થઈશું? પરમ શાંતિ અને સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરી શકીશું. તો હવે અહીંયા ગાડી ભગવાન બહુ ઇમ્પોર્ટન્ટ કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે મારું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. બરાબર. યથેચ્છસી તથા કુરુ. હવે અહીંયા ગાડી ખૂબ ઇમ્પોર્ટન્ટ, બીજા અધ્યાયમાં ભગવાને 7મા શ્લોકના અંદર, બરાબર, 2.7 ના અંદર અર્જુનજીએ પૂછ્યું હતું. કયો શ્લોક છે? 2.7. હરી બોલ. બરાબર. તો ત્યાં આગળ અર્જુને કીધું હતું, શું કીધું હતું? કે હું મારું કર્તવ્ય ભૂલી ગયો છું. બરાબર ને? તો હું તમારા શરણે આવ્યો છું, તમને ગુરુ તરીકે સ્વીકારું છું, તમારા શિષ્ય તરીકે હું છું અને મને એવું જ્ઞાન આપો. બરાબર ને? કે હું તમારું બધી મનની સ્વસ્થતા ખોઈ બેઠો છું. મારા માટે શું સારું છે, શું શ્રેષ્ઠ છે એ મને કહેવાની કૃપા કરો. બરાબર ને? હરે કૃષ્ણ. તો ત્યાં આગળ અર્જુનજી આ પૂછ્યું હતું અને ત્યારે જ ભગવાને બોલવાનું ચાલુ કર્યું હતું. અને હવે છેલ્લે ભગવાને આટલું બધું જ્ઞાન આપી દીધું અને છેલ્લે શું કહે છે? કે મેં તો તને આ બધું જ જ્ઞાન આપી દીધું. હવે તારું મન, બરાબર, હવે તારી ઈચ્છા, તારે જે કરવું હોય તે તું કર. બરાબર. આનું મનન કર. શું કે છે? કે આ વિશે પૂરું મનન કર. મેં તને જ્ઞાન આપ્યું છે, જે કાંઈ પણ આપ્યું છે એનું મનન કર. બરાબર. કે તારે શું કરવું છે અને છેલ્લે શું સારું છે મારા માટે. ભગવાને બધા જ જવાબ આપી દીધા છે, પરંતુ કહે છે કે તારી જેવી ઈચ્છા હોય તેમ તું કર. એટલે કે ભગવાન કોઈની પણ ઈચ્છામાં દખલ અંદાજી કરતા નથી. આ જીવ જે છે, જીવ ઈચ્છા કરે છે અને એને પરિપૂર્ણ કરે છે ભગવાન. બરાબર. પરંતુ ભગવાન એની પોતાની ઈચ્છા જે છે જીવની, એના અંદર ભગવાન દખલ અંદાજી કરતા નથી. અહીંયા આગળ આપણને એ વસ્તુ પણ સાબિત
થઈ ગઈ, બરાબર. તો આપણે હવે ઈચ્છા કયા પ્રકારની આપણે કરવાની છે આપણા ઉપર છે. ભગવાને તો આપણને કહી દીધું કે આપણે કેવી ઈચ્છા કરીશું, શું કરીશું તો શું થશે, બરાબર. તો કઈ રીતની ઈચ્છા કરવી છે, કેવી કરવી છે આપણા ઉપર છે, બરાબર. તો અહીંયા આગળ ભગવાન આપણી કોઈ પણ ઈચ્છામાં દખલ અંદાજી નથી કરતા. એ તો શું કરે છે, માત્ર ને માત્ર તારી જેવી ઈચ્છા હોય તેમ તું કર આપણને જ્ઞાન આપે છે, બરાબર. સારો અને ખરાબ બંને રસ્તો આપણને બતાવે છે. એના ઉપર ચાલવાની જવાબદારી આપણી પોતાની છે. પછી છેલ્લે બહુ જ ઇમ્પોર્ટન્ટ, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, બરાબર. કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર, મને નમસ્કાર કર, બરાબર. એ રીતે આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ, હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે, બરાબર. તો અહીંયા ગાડી કહે છે કે ભગવાન કઈ રીતે આપણે ભગવાનના શરણે જઈ શકીએ છીએ. ભગવાન અહીંયા ગાડી ગેરંટી આપી દે છે કે તારે શું કરવાનું છે, મારું ચિંતન કરવાનું છે, મારું ભક્ત થવાનું છે, પૂજા કર, મને નમસ્કાર કર, બરાબર. આ પ્રમાણે અને કોઈ શંકા નથી કરવાની, કોઈ ડાઉટ નથી કરવાનો. 100% નહીં, 110% નહીં, 200-500 જેટલા ટકા લગાવવા હોય એટલા લગાવી લો. પરંતુ આ પ્રમાણે ભગવાન અહીંયા ગાડી વચન આપે છે કે તું મારી પાસે આવીશ, બરાબર. અને બહુ વાલો મિત્ર કેમ અહીંયા પણ કીધું છે વાલો મિત્ર છે, કારણ કે ભગવાને આપણને ગુહ્ય અતિ ગુહ્ય જ્ઞાન આપી દીધું છે, બરાબર. અને એ કોને આપી શકે, માત્ર ને માત્ર પોતાના લોકોને જ એ આપી શકે. આપણે આગળના 9મા ચેપ્ટરના અંદર જોયું હતું એવી રીતે. અને ઘરના અંદર ઘરેણા હોય તો એ કોને ખબર હોય, એ ઘરના શું કહેવાય ગુહ્ય વ્યક્તિઓને, કે બહુ નજીકના વ્યક્તિ હોય એ લોકોને જ ખબર હોય, પોતાના હોય એને જ ખબર હોય. તો અહીંયા ગાડી કહે છે કે તું મારો વહાલો મિત્ર છે, આપણને કહી રહ્યા છે, બરાબર. અર્જુનજીના માધ્યમથી આપણને કહી રહ્યા છે કે તમે લોકો બધા મારા ખૂબ વાલા મિત્રો છે. અને અહીંયા ગાડી કહે છે કે હું તમને વચન આપું છું કે તમે ચોક્કસ મારા શરણે આવશો, ચોક્કસ મારી પાસે આવશો, પણ શું કરવાનું છે, આપણે ભગવાનનું સદા ચિંતન કરવાનું છે, ભક્તિ કરવાની છે, અને પૂજા કરવાની છે, અને નમસ્કાર કરવાના છે. તો શું થશે, આપણે ચોક્કસ ભગવાન પાસે જઈશું. ને આ વચન કોણ આપે છે, ભગવાન શ્રી કૃષ્ણ જાતે આપે છે, બરાબર. તો અહીંયા ગાડી આપણને પ્રેક્ટિકલ, અહીંયા ગાડી ભગવદ્ ગીતાના અંદર જે પ્રભુપાદ જે છે આપણને ગાડી શીખવાડે છે કઈ રીતે આપણે કરી શકીએ. તો મન લગાવવાનું છે, કેવી રીતે, તો માળા કરીને, બરાબર. ભક્ત કેવી રીતે થવાનું છે, ભોગ લગાવીને, પૂજા કરવાની છે, ડીટી વર્શિપ, સવાર સાંજ આપણે આરતી કરીએ, દીવા કરીએ, ભગવાનને શ્રૃંગાર કરીએ, બરાબર. અને શું કરવાનું છે, નમસ્કાર કરવાનું છે. આ રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું. હવે એનાથી પણ સારું શું છે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. શું કરવાનું છે, બધા જ પ્રકારના ધર્મોનો ત્યાગ કર. તારી પાસે કઈ પણ જે કાંઈ પણ છે બધોનો ત્યાગ કર, માત્ર ને માત્ર શું કરવાનું છે, મારા શરણે આવી જા, બરાબર. અને હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. ડરીશ નહીં, ડરવાની તારે જરૂર નથી. બધા જ ધર્મોનો તો શું કર, ત્યાં આગાડી ત્યાગ કરી દે. જો સર્વ ધર્માન પરિત્યજ્ય અત્યારના જીવનમાં બધા જ લોકો કરે છે. લોકો માને છે ધર્મને, શાસ્ત્રને, કે જે સારું છે, નથી માનતા ને, તો મતલબ એ લોકો એનો ત્યાગ તો કરી દીધો છે. પરંતુ એના પછી ભગવાને શું કીધું છે કે મારા શરણે આવ, બરાબર. બધું છોડી દે અને શું કરવાનું છે, ભગવાન કહે છે કે મારા શરણે આવ. ત્યાં અહીંયા ગાડી ભગવાન આપણે કહે છે કે ડરીશ ને, બધા જ પાપોના અંતથી આપણે ભગવાન જે છે ઉદ્ધાર કરશે. અને આગળ આપણે જોયા છે ને ઘણા બધા એક્ઝામ્પલ, હે અહીંયા ગાડી સ્લાઇડમાં પણ આપણને બતાવે છે, ગજેન્દ્ર મોક્ષ ને, દ્રૌપદી ને, બધું જ, બરાબર. તો એ જે કાંઈ પણ હતું એ બધું જ ત્યાગ કરે ને મારા શરણે આવી જા. ભગવાન આપણા બધા જ પાપોમાંથી ઉદ્ધાર કરશે. પછી કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર પણ શંકા નથી, બરાબર. હવે જે લોકો ભગવદ્ ગીતાનો કે ભગવાનનો પ્રચાર કરે છે એના માટે શું, બરાબર. અત્યારે આપણે જ્ઞાન લઈ તો લીધું, પરંતુ એ જ્ઞાનનું આપણે શું કરવાનું છે, પોતાના માટે યુઝ કરવાનું છે, કે બીજા લોકોને પણ આપણે સમજાવવાનું છે, કે બીજા લોકોને પણ પ્રચાર કરવાનો છે કે 18 દિવસનો આ કોર્સ છે, એના અંદર તમે રજીસ્ટર થાવ, પોતાના જીવનના ટ્રાન્સફોર્મેશન લાવો, સફળતા મેળવો. તો કેવી રીતે કરી શકીશું, તો એવા લોકોનું ભગવાન અહીંયા ગાડી કહી રહ્યા છે કે જે ભક્તો આ પરમ રહસ્યને બતાવે છે અને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. આપણે પ્રચાર કરીશું, બીજા લોકોને પણ આની સાથે જોડીશું, તો એ શુદ્ધ ભક્તિ આપણે અવશ્ય પ્રાપ્ત કરીશું, અને અંતે આપણે ભગવાનની પાસે પાછા જઈશું. એના અંદર લેશ માત્ર પણ શંકા નથી. એટલે આપણા માટે, બરાબર, શું કરવું ઇમ્પોર્ટન્ટ છે, ભક્તિ, વધારે ભક્તિના
અંદર આપણે જોડાવવું હોય, ભગવાનના શરણે જવું હોય તો આપણે ભગવાનનું કામ કરવું પડશે. કારણ કે ભગવાનને સૌથી પ્રિય શું છે? ભગવાનને તો એના બાળકો પોતાના ઘરે આવી જાય ને સૌથી વાલું લાગે. બરાબર? તો બધા જેટલી બી જીવ સૃષ્ટિ જે છે બધા શું છે? ભગવાનના બાળકો છે. પરંતુ કેવા છે? એમને જ્ઞાન નથી કે મારા પિતા કોણ છે, રખડી ગયા છે, ભૂલી ગયા છે. તો આપણે એ લોકોને યાદ કરવાનું છે કે ચાલ ચાલ આપણા પિતા આપણી રાહ જુએ છે. બરાબર? એ કેવી રીતે કરી શકાશે? આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપીને. તો એ જે લોકો છે એ ભગવાન કહે છે કે કેવા છે? અતિ પ્રિય છે ભગવાનને, અને એને ભગવાન પાસે જશે એના અંદર લેશ માત્ર પણ શંકા નથી. તો આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. કહે છે કે જે લોકો આવી રીતે પ્રચાર કરીને મારી પાસે લઈ આવે છે ને મારા બાળકોને, એનાથી વધારે પ્રિય મને આજ સુધી કોઈ છે પણ નથી અને થશે પણ નહીં. ભગવાને ભવિષ્યવાણી પણ કરી દીધી કે એનાથી વધારે પ્રિય મને કોઈ થશે પણ નહીં. એ બહુ પ્રિય છે. બરાબર? તો હવે તો આપણે એ વસ્તુ જાણી લેવું જોઈએ, હે ને, કે આપણે ચાલો આજથી જ પ્રચારમાં લાગી જઈએ. કેટલા બધા લોકોને આપણે બોલાવી લઈએ, હે ને, ભગવદ્ ગીતાના ક્લાસીસના અંદર, કે એનાથી એ લોકો પણ એમનું ટ્રાન્સફોર્મેશન કરી શકે, પોતાના ઓરિજિનલ પિતાને ઓળખી શકે. અને હવે હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. બરાબર? કે જે ભગવાને અત્યારે અર્જુન અને ભગવાન વચ્ચે જે સંવાદ થયો છે એનું અધ્યયન કરે છે, વાંચે છે, સાંભળે છે. બરાબર? તે લોકો શું કરે છે? બુદ્ધિના અંદર ટ્રાન્સફોર્મેશન થયું, બુદ્ધિ આધ્યાત્મિક બની, એટલે શું કરે છે? પોતાની બુદ્ધિથી જ શું કરશે? પૂજા કરશે, નહીં કે પરાણે. બરાબર? અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. બરાબર? હવે તમે લોકોએ 18 દિવસ સુધી શ્રવણામ કર્યું તો એના માટે પણ ભગવાન કહે છે, શું કહે છે? કે તે લોકો સર્વ પાપમાંથી મુક્ત થાય છે. બરાબર? શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને જેને સાંભળ્યું, શ્રવણમ કર્યું, પાપોમાંથી મુક્ત થાય છે અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે અને આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા હું તૈયાર છું. અર્જુનજીનો પણ જુઓ જવાબ શું આવ્યો, એમનો નિર્ણય શું છે? કે આપના આદેશ પ્રમાણે હું કર્મ કરવા તૈયાર છું. બરાબર? ભગવાનનો આદેશ શું છે? ભગવાનનો આદેશ છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજીમામ નમસ્કુરુ. બરાબર ને? ભગવાનને આપણે ભગવાનની ભક્તિ કરવાની છે, નમસ્કાર કરવાનો છે અને છેલ્લે પ્રચાર પણ કરવાનો છે. બરાબર? એ પ્રમાણે આપણે કર્મ કરવા આપણે શું કરી થઈ જવું જોઈએ? અર્જુનજી જેમ કટિબદ્ધ થઈ જવું જોઈએ. બધા જ સંશયોનો વિનાશ કરી દેવો જોઈએ. મારી પાસે તો આ છે ને તે છે ને, ઘરમાં અનુકૂળ વાતાવરણ નથી, શરીર અનુકૂળ નથી, લોકો અનુકૂળ નથી, આમ નથી, તેમ નથી, મારી પાસે રૂપિયા નથી, મારી પાસે આમ છે ને તેમ છે, સમય નથી. એ બધું જ ભગવાન કે છે સર્વ ધર્મ પરિત્યજ્ય. બરાબર? એ બધું જ છોડ, માત્ર ને માત્ર ભગવાનના શરણે આવી જા, તો શું થઈ જશે? આપણો ઉદ્ધાર થઈ જશે. તો હવે આખું જે આ ભગવદ્ ગીતા જે છે, બરાબર, 700 શ્લોકની, તો એ 45 મિનિટ ચાલી અને આ 45 મિનિટના અર્જુન અને કૃષ્ણ સાથેના સંવાદ બાદ અર્જુન શું થાય છે? યુદ્ધ કરવા માટે સજ્જ થઈ જાય છે. અને હવે અર્જુનજી અહીંયા ગાડી મહોર લગાવે છે, હે, કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો અને આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. બરાબર? હવે અહીંયા ગાડી કહે છે કોને? ધૃતરાષ્ટ્રને. બરાબર? ધૃતરાષ્ટ્ર તો પહેલા જ એમને પૂછાય તો ઓલરેડી ભયભીત હતા. બરાબર ને? હવે અહીંયા ગાડી કહે છે કે આ સંવાદ જે છે એ કેવો છે? ખૂબ સારો છે. અને કેવો છે? આખા શરીર રોમાંચ થાય છે. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. બરાબર? જ્યાં યોગેશ્વર કૃષ્ણ અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. તો હવે અહીંયા ગાડી જે સંજયજી છે એ ધૃતરાષ્ટ્રને કહે છે કે ભાઈ, કૌરવોનું જીતવાનું માઇનસમાં પણ કોઈ પોઈન્ટ નથી. બરાબર? માઇનસમાં શું? એ લોકો નિશ્ચિતપણે હારવાના જ છે. કઈ રીતે કે છે? કે જ્યાં ધનુર્ધર અર્જુન અને ભગવાન છે ત્યાં આગાડી કોઈ પણ વ્યક્તિ ત્યાં આગાડી જીતી શકવાના નથી. ત્યાં આગાડી એમનો જ વિજય થવાનો છે. બરાબર? તો સામેવાળા વ્યક્તિઓ એ હારવાના જ છે. અને આના પહેલા, બરાબર, વિશ્વરૂપના અંદર પણ આ બધી વસ્તુ એકચ્યુઅલમાં તો એને ખબર પડી જ ગઈ છે ધૃતરાષ્ટ્રને. ત્યાં પણ એ નથી જોઈ શકતા. બરાબર? કે ત્યાં તો બધા જ લોકો ભગવાનના મુખના અંદર જતા એમને જોવાય છે. બધાનો વિનાશ એ લોકોને જોવાય છે. બરાબર? અને છેલ્લે ફરીથી અહીંયા ગાડી સંજયજી કહે છે કે ત્યાં આગાડી જ્યાં અર્જુન અને કૃષ્ણ હોય ત્યાં આગાડી એમનો વિજય થાય છે.
બરાબર. તો અહીંયા અર્જુનજી એમના વ્યાસદેવનું આભાર માને છે. બરાબર. તો આપણે પણ આભાર માનવો જોઈએ. કોનો? તો પરમ પૂજ્ય આપણા હિઝ ગ્રેસ નામનિષ્ઠ દાસ પ્રભુજી છે, કે એમના દ્વારા આપણને આ 18 દિવસનો કોર્સ જે છે ઘરે બેઠા એકદમ ફ્રીમાં આપણને આપણા લાઈફના ટ્રાન્સફોર્મેશન માટે મદદરૂપ થઈ અને આપણે પણ ભગવત ધામ જવા માટેની તૈયારીઓ કરી, આપણને ભક્તિ પ્રાપ્ત થાય. બરાબર. તો આપણે એમના ખૂબ ખૂબ આભારપૂર્વક આપણે એમને શું કહે હૃદયપૂર્વક આપણે એમનો આભાર માનીએ. શ્રીલા પ્રભુપાદ. બરાબર. કે જેમના કારણે આપણે આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ યથારૂપના અંદર આપણે જાણી શકીએ છીએ. અને આપણા તમામ આચાર્યો, બરાબર, કે જેમના કારણે આપણે આચાર્ય આપણી પરંપરા જે છે એમના કારણે આપણે જેવું જ્ઞાન ત્યાંથી કૃષ્ણ ભગવાને આપ્યું છે એવું આપણી સામે આવ્યું છે. બરાબર. તો અહીંયા ગાડી પછી કહે છે લાઈફ લેસન શું છે? તો જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો. કારણ કે અહીં ગાડી સંજય કહે છે કે જ્યાં આગળ ધનુર્ધર અર્જુન અને ભગવાન યોગેશ્વર છે ત્યાં આગળ શું થશે? હંમેશા વિજય થશે. તો આપણે ભગવાનને સાથે રાખવા હોય તો શું કરવું પડે? બરાબર. સફળ થવા માટે માત્ર એક જ, બરાબર, ભગવાન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે કેમ ભગવાનને સાથે ના રાખીએ? બરાબર. જ્યાં જઈએ ત્યાં આપણે સાથે રાખીએ ને ભગવાનને. ભક્તિ કરશો તો આપણને ફીલ થશે કે ના, ભગવાન આપણી સાથે છે. અને હંમેશા જીવનના અંદર શું મળશે? આપણને જીત મળશે. અને કોઈ પણ એવી સિચ્યુએશન આવશે ને, ભલે ને શું કહે આપણે ઈચ્છાની વિરુદ્ધની સિચ્યુએશન કેમ ના આવી, તો પણ આપણે એને હસતા હસતા આપણે એને પાર કરી શકીશું. કેમ? કારણ કે ખબર છે કે મારો જે કૃષ્ણ જે છે, બરાબર, રાધા ગોવિંદ જે છે એમના વિગ્રહ કેવા છે? હંમેશા હસતા છે. હસતા મુખે ત્યાં આગળ એ બધું જ કરી રહ્યા છે. મારે શું કરવાની જરૂર છે? બરાબર. તો કોઈ પણ પરિસ્થિતિનો સામનો જે છે, જેની પાસે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ સારી રીતે કરી શકે છે. તો ભગવદ્ ગીતા આપણને મહત્વના સંદેશા શું આપે છે? કે આપણે આત્મા છીએ, શરીર નથી. કૃષ્ણ એ ભગવાન છે અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવા એ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. બરાબર. એનાથી આપણે શું થઈશું? ભગવત પ્રાપ્તિ કરીશું. તો અહીંયા ખાલી આપણો 18મો અધ્યાય અને 18 દિવસના આપણા જે આ ક્લાસ જે છે પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિ